तं सगण रघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितां च हे कृष्णा करुणा दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते तप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्री भगवद गीता की जय, श्री श्री राधे गोविंद की जय, श्री श्री गौर निताय की जय। हरे कृष्णा सर्व भक्तों ने। हरे कृष्ण कीर्तिवान प्रभु जी, धन्यवाद कीर्तिवान प्रभु जी। हरे कृष्ण करवे ने शिला प्रभुपाद की जय, श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण रेखा माता जी, हरे कृष्ण मुक्ति माता जी, हरे कृष्ण चिंतन प्रभु जी, हरे कृष्ण दर्शना माता जी, हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण हरे कृष्ण प्रभु जी। कृष्ण। તો આપણે એક્સપ્રેસ લેવલ 2 માં 49મો બેચ શરૂ થયો એની પહેલા આપણે 8 અધ્યાય કવર કરેલા હતા. એક્સપ્રેસ લેવલ 2 એટલે કે ભાઈ આપણે ડેઈલી ક્લાસ લઈએ છીએ. ડેઈલી આપણે 1 થી 1.5 કલાકનો ક્લાસ હોય છે અને 2 ક્લાસમાં એટલે કે લગભગ 2 થી 3 કલાકમાં આપણે એક અધ્યાય કવર કરીએ છીએ. આ આપણે લેવલ 2 ની આપણે એક્સપ્રેસ લેવલ 2 ની આપણે કહી શકીએ કે આ રીતે આપણે આમાં આગળ વધીએ છીએ. તો 49 બેચ કમ્પ્લીટ કર્યો એની પહેલા આપણે 8 અધ્યાય કવર કરેલા હતા અને બાકીના 10 અધ્યાય આપણને આમાં પૂરો કરવાનો સમય તો નહીં મળે. 50મો બેચ આપણો 4 તારીખથી શરૂ થાય છે, તો એના વચ્ચે આપણી પાસે 10 દિવસ જેવો સમય છે. તો એ રીતે જોઈએ તો આપણે બીજા 5 અધ્યાય કવર કરી શકીએ, એટલે કે 9, 10, 11, 12 અને 13 અધ્યાય. પણ ડેફિનેટલી એમાં વચ્ચે દિવાળી આવે છે, આપણું બેસતું વરસ આવે છે. તો બધાને વિનંતી છે કે ભાઈ કેવી રીતે આપણે દિવાળી અને બેસતા વર્ષમાં કયા દિવસે બ્રેક લેવો છે અથવા તો કઈ તારીખ સુધી આપણે કન્ટિન્યુ કરવો છે અને પછી આપણે 50મા બેચમાં જોડાવવું છે. જરાક પોતપોતાનું મંતવ્ય બતાવશો આપણે તો આપણને ઘણી સુવિધા રહેશે. આપ ચેટ બોક્સમાં ટાઈપ કરીને બતાવી શકો છો પોતપોતાનું મંતવ્ય, જેટલા પણ પાર્ટિસિપેન્ટ છે આપણે. તો કીર્તિમાં પ્રભુજી થોડીક આપણે નોટિંગ કરશે તો એ પ્રમાણે આપણે અંતમાં આપણે ફરીથી એકવાર ડિસ્કસ કરી લઈશું કે કેવી રીતે આપણે આમાં આગળ વધવું આપણે ને કયા દિવસે બ્રેક લેવો અથવા તો કેવી રીતે આપણે એમાં કન્ટિન્યુ કરવું. તો હવે આજે આપણે 9મો અધ્યાય લેશું. 9મા અધ્યાયનું નામ છે રાજગુહ્ય યોગ. આ અધ્યાયમાં 34 શ્લોક છે આપણે અને 34 શ્લોકમાંથી આપણે 5 વિભાગમાં આપણે એને વિભાજિત કરેલા છે. તો આપણે એમાંથી 3 વિભાગ આજે આપણે કમ્પ્લીટ કરશું, એટલે કે 1 થી 15 શ્લોક આજે આપણે લેશું અને બાકીના 19 શ્લોક છે આપણે આવતીકાલે લેશું.
તો હવે આગળ વધતા પહેલા જોઈએ કે ભાઈ આ 8મો અધ્યાય જે આપણે કમ્પ્લીટ કરેલો હતો ભગવત પ્રાપ્તિ અથવા તો અક્ષર બ્રહ્મ યોગ, એ અધ્યાય અને આ અધ્યાય વચ્ચે લિંક શું છે આપણે તો એ અધ્યાયમાં જ્યારે ભગવાન આપણને 8મા અધ્યાયના 22મા શ્લોકમાં બતાવે છે કે જેઓ સૌથી મહાન છે એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે અને તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમની અંદર બધું સ્થિત છે. તો આ શ્લોક જે છે આપણે કનેક્ટિંગ લિંક તરીકે આ 9મો અધ્યાય જે છે, કારણ કે આને આપણે બે પાર્ટમાં જો શ્લોકને ડિવાઈડ કરીએ તો પહેલા પાર્ટમાં આપણે ભગવાન કહે છે કે ભાઈ ભગવાનને આપણે પ્રાપ્ત કરવા હોય તો અનન્ય ભક્તિમાં પ્રવૃત્ત થવું જ પડે. હવે જે કોઈ પણ વ્યક્તિ ભગવાનની અનન્ય ભક્તિમાં પ્રવૃત્ત થયેલું હોય છે તો એને ભગવાન પણ કેવી ટાઈપનું રક્ષણ આપે છે અથવા તો કેવી રીતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈને આત્મ સાક્ષાત્કાર લેવલ સુધી પહોંચી શકે છે, એ બધું ભગવાન આપણને આ અધ્યાયમાં બતાવે છે. જે આપણે કહી શકીએ કે જે આપણે જે ત્રીજો વિભાગ કમ્પ્લીટ કરશું ને 11 થી 15 શ્લોક, એ 5 શ્લોકમાં ભગવાન આપણને આ બધું બતાવે છે અને હજી આગળ પણ જે આપણે બાકીના શ્લોક કાલે કવર કરશું એમાં ભગવાન આપણને ડિટેલમાં બતાવે છે. અને બીજા પાઠ તરીકે આ શ્લોકમાં જઈએ તો જેમ ભગવાન અહીંયા કહે છે ને કે ભગવાન પોતાના ધામમાં બેઠેલા છે અને તેમ છતાં પણ આ આખું જે જગત છે, આખું ભૌતિક વિશ્વ અથવા તો આખું જે બ્રહ્માંડ જે છે, બધી જગ્યાએ ભગવાન રહેલા છે, બધી જગ્યાએ ભગવાનની હાજરી છે અને કેવી રીતે બધી જગ્યાએ ભગવાનનો વાસ રહેલો છે એ ભગવાન આપણને પહેલા પાઠમાં આજે આપણને સમજાવશે. એક જો આપણે કહીએ ને કે 4થા થી લઈને 10મા શ્લોકમાં ભગવાન આ બધી ચીજો આપણને બતાવશે કે કેવી રીતે પોતે અંદર છે, બહાર છે, બધી જગ્યાએ વ્યાપક છે, તેમ છતાં પણ એનાથી અલિપ્ત છે અને કેવી રીતે આ સૃષ્ટિનું સર્જન થાય છે, કેવી રીતે સૃષ્ટિનો વિનાશ થાય છે, આ બધી ચીજ ભગવાન આપણને આજે 4થા થી લઈને 10મા શ્લોકમાં બતાવશે. અને એની પહેલા જે ભગવાન આપણને જ્ઞાન આપી રહ્યા છે તો એ જ્ઞાનની આપણને વિશેષતાઓ બતાવશે, લાક્ષણિકતા બતાવશે અને જ્ઞાન કેવી રીતે આપણે પ્રાપ્ત કરવું એ પણ આપણને પહેલા, બીજા અને ત્રીજા શ્લોકમાં બતાવશે. તો આપણે આગળ વધતા જોઈએ તો જે પહેલો, બીજો અને ત્રીજો શ્લોક છે જેમાં ભગવાન આપણને લાક્ષણિકતા, વિશેષતાઓ અને કેવી રીતે આ જ્ઞાન પ્રાપ્ત કરી શકાય એના વિશે આપણી લાયકાત વિશે બતાવે છે. તો પહેલા શ્લોકમાં ભગવાન કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષ્યા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કાર વિશે જણાવીશ. એટલે કે આના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે જેમ ભગવાન આપણને 4થા અધ્યાયમાં બતાવ્યું હતું ને કે તું મારો ભક્ત છે એટલા માટે જ હું તને આ જ્ઞાન પ્રદાન કરીશ, ત્યારે આપણે સમજ્યા હતા કે ભાઈ ભગવાનના ભક્ત બનીને અથવા તો આપણે પોતાની જાતને અર્જુનની સ્થિતિમાં મૂકીએ તો જ આ જ્ઞાનને આપણે ગ્રહણ કરી શકીએ છીએ, પ્રાપ્ત કરી શકીએ છીએ, આપણે અંદર ઉતારી શકીએ છીએ, સમજી શકીએ છીએ અને એનું આચરણ પણ કરી શકીએ છીએ. હવે બીજી રીતે આપણે આપણા આચરણમાં પણ કેવી ટાઈપની પ્રવૃત્તિ લાવવાની છે તો કે જેમ અહીંયા ભગવાન કહે છે ને કે કદી ઈર્ષ્યા કરતો નથી. એટલે કે આપણે પણ શું છે, આપણી મનસ્થિતિ એવી પ્રકારની આપણે વિકસાવવાની છે કે ભાઈ આપણા મનમાં છે ને ક્રોધ અને ઈર્ષ્યા આપણે કહી શકીએ અથવા સાથે સાથે દમ, આ કળિયુગના જે બહુ મોટા દોષ છે એ સંપૂર્ણ રીતે એના ઉપર કાબુ મેળવવાનો છે અથવા તો એવી ટાઈપનું જો આપણે વર્તન કરીએ તો જ આપણે છે ને ભગવાન વિશેનું આ જ્ઞાન પામવા માટે આપણે આગળ વધી શકીએ. માની લો આપણે ભગવાનના ભક્ત તો બની ગયા અને ભગવાને કીધું ને કે જે મારો ભક્ત છે જે આ જ્ઞાનને પ્રાપ્ત કરી શકે છે, પણ એ જ્ઞાન પણ આપણે પ્રાપ્ત કરી લીધું પછી અલ્ટિમેટલી આપણે જ્ઞાનને આગળ વધારવાનું છે ને. તો એ આગળ વધવામાં પણ આપણને ઘણા બધા વિઘ્નો આવતા હોય, ઘણા બધા અડચણ આવતા હોય અને એ બધા અડચણ શેમાંથી આપણને ઉદ્ભવતા હોય તો કે ભાઈ આપણે આવી કોઈક ને કોઈક ઈર્ષ્યા કરીને આપણા મનમાં કામ વાસના અથવા તો એ ઉદ્ભવે આપણે અને એ રીતે આપણને ક્રોધ આવે, આ બધા આપણને અડચણ થાય છે. તો હવે આગળ વધવા માટે આવી રીતે આપણે ઈર્ષ્યા અથવા તો કામ વાસના ઉપર પણ આપણે અને સંયમ અને કાબુ મેળવવો પડે. તો જ ભગવાન કહે છે કે આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ. એટલે કે ભાઈ આગળ વધીને જ્યારે આપણે આત્મ સાક્ષાત્કાર સુધી પહોંચવા માંગતા હોઈએ તો ત્યારે જ આપણને પ્રાપ્ત થઈ શકે અથવા તો ત્યારે જ આપણે એમાં આગળ વધી શકીએ જ્યારે આવી રીતે આપણે ક્રોધ અને ઈર્ષ્યા અને દંભથી જો આપણે મુક્ત થઈએ તો. એના વગર આપણને આ જ્ઞાન પ્રાપ્ત થઈ શકે નહીં. અને હવે એના ફળ માટે પણ ભગવાન બતાવે છે કે જે જાણીતું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. આપણે જોઈએ છીએ કે આ ભૌતિક દુનિયામાં આપણને કેટલા બધા સ્ટ્રેસ, ટેન્શન અને ડિપ્રેશન હોય છે. તો ડેફિનેટલી જો સૌથી પહેલા તો આપણે કામ અને ઈચ્છા ઉપર આપણે કાબુ મેળવશું, પછી આપણે ક્રોધ ઉપર કાબુ મેળવશું, પછી આવી રીતે આપણે ઈર્ષ્યાની વૃત્તિને આપણે સંપૂર્ણ રીતે નાબૂદ કરી દેશું તો ઘણા ખરા નહીં, હું તો કહું છું કે સંપૂર્ણ આપણા બધા જે પ્રોબ્લેમ છે ને એ બધાનું મૂળ કારણ અહીંયા જ આવેલું હોય છે. એ બધા નાબૂદ થઈ જાય અને આ બધા જો પ્રોબ્લેમ જ આપણે હટી જાય તો પછી આપણને શેના ટેન્શન રહે, શેની આપણને તકલીફ રહે, શેનું દુઃખ રહે, આપણને કોઈ જાતનું જ રહે નહીં.
કારણ કે આજે આપણે કે ને આધિ વ્યાધિ અને ઉપાધિ આ બધી જે ભૌતિક અસ્તિત્વમાંથી બધી ઉદ્ભવે છે આપણને કંઈક ને કંઈક એના બધા કારણો આમાં ને આમાં સમાયેલા હોય છે. તો જે રીતે આવી રીતે ભગવાન વિશેનું જ્ઞાન મેળવીને પછી આપણે એને પ્રેક્ટિકલી ભગવાન વિશેની ભક્તિમાં પ્રવૃત્ત થશું તો આપણે આત્મ સાક્ષાત્કાર સુધી પહોંચી શકશું અને આ ભૌતિક દુનિયામાં રહીને બી આપણે કહી શકીએ કે ભાઈ જીવન મુક્ત આપણે જીવી શકશું. એટલે કે આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરીને આપણે સંસારી સાધુ રહીને પણ આપણે એવી ગતિ સુધી આપણે પ્રાપ્ત કરી શકશું. તો આમ ભગવાન આપણને પહેલા શ્લોકમાં એની મહત્તા બતાવે છે, એની લાક્ષણિકતા બતાવે છે અને એ જ્ઞાન આપણે કેવી રીતે પ્રાપ્ત કરવું જોઈએ એ વિશે બતાવે છે. હજી આગળ વધતા ભગવાન આપણને બીજા શ્લોકમાં આ જ જ્ઞાનની આપણને ઓર વિશેષતાઓ બતાવે છે અથવા તો ઓર વધારે એની લાક્ષણિકતાઓ બતાવે છે. ભગવાન કહે છે કે આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે. શું કામ એ સર્વ વિદ્યાઓનો રાજા છે? કારણ કે આપણે જાણી ગયા છે કે 13મા અધ્યાયમાં જ્યારે 8 થી લઈને 12મા શ્લોકમાં ભગવાન આપણને 20 ચીજ બતાવે છે ને કે છે આ જ જ્ઞાન છે ને બાકી બધું અજ્ઞાન છે. તો આ ભૌતિક દુનિયામાં આપણે જે કાંઈ પણ જ્ઞાન મેળવીએ છીએ એ બધું આપણને ઉચ્ચતર ગતિ માટે આપણને મદદરૂપ નથી થતું. પણ આવું આધ્યાત્મિક જ્ઞાન જો આપણે પ્રાપ્ત કરી લઈએ તો જ આપણે આપણી આધ્યાત્મિક પ્રગતિ કરી શકીએ અથવા આપણા આત્માનું આપણે કલ્યાણ કરી શકીએ. એટલા માટે આને સર્વ વિદ્યાઓનો રાજા કહેવામાં આવે છે. અને જો ભૌતિક સંદર્ભમાં હિસાબે બી જોઈએ તો આધ્યાત્મિક જ્ઞાન આપણને કેળવવું બહુ જ જરૂરી છે. ભગવાન તમને ખ્યાલ હોય તો 4થા અધ્યાયમાં જ્ઞાન યોગમાં બતાવે છે ને કે આ આધ્યાત્મિક જ્ઞાનમાં એ જ વ્યક્તિ પ્રવૃત્ત થઈ શકે છે કે જેણે સંપૂર્ણ બધા પાપોમાંથી પોતે મુક્ત થયેલો છે. બધાને આ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. ઇવન 7મા અધ્યાયમાં પણ ભગવાન બતાવે છે ને કે હજારો ને હજારો માણસમાંથી કોક જ પ્રયત્ન કરે છે અને એમાંથી પણ કોક જ મને સંપૂર્ણ રીતે જાણી શકે છે, સમજી શકે છે અને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધવું બધા માટે કઈ ને કેવી વસ્તી વાત બી નથી અને ભગવાનની કૃપા હોય ત્યારે જ આપણે એમાં વધી શકીએ. આજે આપણે કહી શકીએ કે આપણી સાથે અત્યારે જેટલા ભક્તો જે છે બધા આપણે પુણ્યશાળી છે કે ભાઈ આપણે એક એક લેવલ પ્રત્યે આપણે આગળ વધીએ છીએ આપણે. તો આ બંને રીતે આપણે કહી શકીએ કે ભાઈ આ સર્વ વિદ્યાઓનો રાજા છે. અને ભગવાન એ પણ કહે છે કે આ સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે. સર્વાધિક ગુહ્ય એટલે કે ભાઈ ભગવદ્ ગીતાનું જ્ઞાન તો આમ તો ઓપનલી બધી જગ્યાએ મળે છે. પણ જેમ ભગવાન આ જ્ઞાન પ્રાપ્ત કરવાની જે આપણને લાક્ષણિકતાઓ બતાવે છે ને આપણે ભગવાનના ભક્ત બનીને આ જ્ઞાન પ્રાપ્ત કરીએ તો જ આપણને સમજાય. ઈર્ષ્યાનો ભાવ આપણે હટાવી દઈએ તો જ આપણને સમજાય. ઇન્દ્રિયો પર સંયમ મેળવીએ, કાબુ મેળવીએ તો જ આપણને આચરણમાં આપણને મદદરૂપ થાય. ક્રોધ ઉપર કાબુ મેળવીએ તો જ આપણને એમાં આગળ વધી શકીએ. તો આ બધી લાક્ષણિકતાઓ છે એટલે કે ઈ સેન્સમાં આ જ્ઞાન જે છે ગુહ્ય છે. શું કહો છો કીર્તિરામ પ્રભુજી? હા, એટલે પ્રભુજી જ્ઞાન તો મેળવી શકે છે પણ ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા ને એટલા માટે ગુહ્ય છે પ્રભુજી. કે જે બરાબર. ઇમ્પ્લિમેન્ટ કરે તો પછી એના બિલકુલ પ્રોસેસમાં આવી જાય તો એને ફાયદો જ છે. હરે કૃષ્ણ. સાચી વાત છે. તો એ જ આપણે આગળ બી જોશું કે ભાઈ આ જ્ઞાન ગુહ્ય ઈ સેન્સમાં છે કે ભાઈ આ જ્ઞાનને પહેલા તો પ્રાપ્ત કરવા માટે આપણે લાક્ષણિકતાઓ કેળવવી પડે છે. આપણામાં એવી કાબેલિયત અથવા એવી લાયકાત હોય તો આપણે જ્ઞાન મેળવી શકીએ છીએ. અને પછી ખાલી જ્ઞાન મેળવીને ખાલી અંદર સંગ્રહ કરીને નથી રાખવાનો. એ તો એક જાતનું કહી શકીએ કે ભાઈ આપણે કચરામાં જેમ આપણે કચરો ભરીએ અને એવી રીતે સંગ્રહ કરીને રાખીએ તો એ કઈ કામમાં ન આવે. પણ આપણે શું છે જે જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય છે એને આપણે આચરણમાં અથવા તો એને આપણે જીવનમાં ઉતારીને આપણે એમાં પ્રવૃત્ત થવાનું છે. તો એ જ ભગવાન આપણને કહે છે કે તે વિશુદ્ધતમ જ્ઞાન છે. કારણ કે જેમ જેમ આ જ્ઞાનના આપણે આચરણમાં ઉતરશું ને એવી રીતે આપણી આત્મા જે છે ને બધી મલિનતાઓ જે છે ને બધી દૂર થશે. એટલા માટે એના ફળરૂપી ભગવાન આપણને કહે છે કે તે વિશુદ્ધતમ જ્ઞાન છે. સર્વ વિદ્યાઓનો રાજા છે, સર્વાધિક ગુહ્ય છે અને આ જ્ઞાન પ્રાપ્ત કરીને આપણે જેટલું આચરણ કરશું એટલી આપણી આત્માને આપણે કે ને પારદર્શકતાથી આપણે એને જોઈ શકશું, નિહાળી શકશું, એની સાથે જોડાઈ શકશું. અને જેટલા આપણે આપણી આત્માની સાથે જોડાતા જશું અને આપણા આત્મા ઉપરથી બધા આવરણો જે છે બધા હટતા જશે, બધી મલિનતા હટતી જશે, તેમ આપણે આત્મ સાક્ષાત્કાર પ્રત્યે આપણે આગળ વધશું. એટલા માટે પછી ભગવાન શું કહે છે અને તે સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. એટલે કે જો કેટલું સરસ મજાનું ભગવાન સ્ટેપ વાઇઝ બતાવે છે. પહેલા ભગવાનના ભક્ત બનવાનું, પછી બધો આપણે રાગ, દ્વેષ, ક્રોધ, ઈર્ષા ભાવના હટાવવાનું, પછી આ જ્ઞાન મેળવવાનું, પછી જ્ઞાનને આપણે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરવાનું. જેમ જેમ ઇમ્પ્લિમેન્ટ કરશું આપણામાંથી બધી મલિનતા ઓળતી જશે અને જેમ જેમ મલિનતા ઓળતી જશે આપણે ભગવાનના સમીપ પહોંચતા જશું અથવા તો આપણી આત્મ સાક્ષાત્કાર આપણે ભગવાનને આપણો અનુભવ કરી શકશું. એટલા જ માટે કે છે આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે અને તે ધર્મની પૂર્ણતા છે. ધર્મની પરિભાષા શું છે?
આપણે ભગવાનના દાસ છીએ અને આપણે એની સેવા કરવાની છે અથવા તો આપણે એની ભક્તિ કરવાની છે. આની જ તો ધર્મની પરિભાષા છે ને. ધર્મની પરિભાષા તો આ બધા જે હિન્દુ, મુસ્લિમ, જૈન, ક્રિશ્ચન આ બધા અલગ અલગ લેબલ ચિપકાળેલા છે. પણ એ બધા ધર્મની પાછળનો સારાંશ શું છે કે ભાઈ આપણે પરમાત્માના અંશ છીએ અને આપણે એના દાસ છીએ અને દાસ તરીકે આપણે એની સેવા કરવાની છે અને ભક્તિ કરવાની છે અને ભગવાનના ધામમાં પહોંચવું છે. આ જ ધર્મની પરિભાષા છે ને. બધા ધર્મોમાં અંતે તો આ જ ચીજ શીખવાડે છે ને આપણને. તો એ જ આપણો સનાતન ધર્મ પણ કહે છે. એટલા જ માટે ભગવાન કહે છે કે આ ધર્મની પૂર્ણતા છે અને તે અવિનાશી છે. એટલે કે શું અવિનાશી છે? તો કે ભાઈ આ જ્ઞાન અવિનાશી છે. કેવી રીતે જ્ઞાન અવિનાશી છે? તો જેમ ભગવાને ચોથા અધ્યાયમાં બતાવ્યું હતું ને કે એ જ જ્ઞાનનું હું તને ફરીથી અત્યારે બતાવું છું કે જે 12 કરોડ વર્ષ પહેલા મેં સૂર્ય ભગવાનને આપ્યું, પછી ઈશ્વાકુને આપ્યું, પછી મનુને આપ્યું ને મનુએ ઈશ્વાકુને આપ્યું. પછી એમાં કંઈક ને કંઈક આપણે એ ગુરુ શિષ્ય પરંપરા તૂટી. એટલા માટે હું જ્ઞાન તને ફરીથી કહું છું. એટલે આ જે જ્ઞાન જે છે, હરે કૃષ્ણ કૌશિક માતાજી, આ જ્ઞાન જે છે અવિનાશી, કારણ કે આમાં છે ને કોઈ જાતની ભેળસેળ નથી આપણે કરી શકવાના. અથવા તો આજની તારીખમાં પણ ભગવદ્ ગીતામાં જે જ્ઞાન રહેલું છે કોઈ એમાં ગ્રામેટિકલ મિસ્ટેક, સ્પેલિંગ મિસ્ટેક, પંક્ચ્યુએશન મિસ્ટેક કોઈ કાઢી શક્યું છે? તો કે ના. કોઈ કહે છે કે ભાઈ આ એક શ્લોક વધારવાનો છે અથવા તો આ 2 શ્લોક જે છે એમાં જરૂર નથી લાગતી, એમાં હટાવી દેવાના છે. કોઈની આપણામાં ક્ષમતા નથી, તાકાત નથી, કારણ કે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ ભગવાનમાંથી જ ઉદ્ભવેલું છે અને એ સંપૂર્ણ છે. પૂર્ણમાંથી જે કાંઈ પણ નીકળે પૂર્ણ જોઈએ આપણે, અને અવિનાશી પણ છે. અને સાથે સાથે હવે ભગવાન આપણને કહે છે કે આટલી બધી જે લાક્ષણિકતાઓ બધી જ્ઞાનની બતાવી, તો એ જ્ઞાન આચરવામાં પણ સુખદ છે. એટલે કે ભાઈ એમાં કઈ વાંધો નથી. ભગવાનની ભક્તિ કરવામાં આમ જોવા જઈએ તો કોઈ જાતનો આપણામાં કઈ વાંધો નથી આવતો. જે નાના મોટા વાંધા આવે છે ને એ બધા આપણા પોતાના હિસાબે આવે છે કે ભાઈ કંઈક ને કંઈક આપણે ઈચ્છાઓને બધું કેળવીએ છીએ અને એને આપણે પ્રાયોરિટી આપીએ છીએ. આપણી લાઈફમાં આપણે પ્રાયોરિટીને ભગવાનને જો પહેલા બેસાડી દઈએ ને તો પછી આ બધી ચીજો બહુ ઘણી બધી સહજ થઈ જાય આપણે. એટલે કે આ રીતે આચરવામાં સુખદ છે. હવે આગળ વધતા ભગવાન આપણને 3જા શ્લોકમાં બતાવે છે કે હે શત્રુ વિજેતા, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. એટલે કે આનું ફળ સ્વરૂપ અહીંયા ભગવાન બતાવી દે છે કે જો આટલું બધું મેં લાક્ષણિકતા બતાવી, આટલા બધા એના ફાયદા બતાવ્યા, બધું બતાવી દીધું, પણ આ બધું છતાં બી જો કોઈ વ્યક્તિ આમાં પ્રવૃત્ત ન થાય તો અંતે મને પ્રાપ્ત કરી શકતો નથી. અને પ્રાપ્ત કરતો નથી ભગવાનને તો પછી એની કઈ ગતિ થાય છે? એ ભગવાન કહે છે કે તેથી તેઓ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા આવતા રહે છે. એટલે કે એક જાતનું કહે ને કે પાછું ને પાછું જેને પોતાની જાતમાં રિપીટેશન કરવું પડે છે. આજે કાળના સંદર્ભમાં આપણે નાનકડો દાખલો લઈએ. માની લો કોઈ વિદ્યાર્થી આપણે સ્કૂલ કોલેજમાં ભણતો હોય, એની ફાઇનલ એક્ઝામ થાય અને એક્ઝામમાં ફેલ થાય તો એને ફરીથી પાછું ઈ જ ક્લાસમાં બેસવું પડે. હવે ઈ જ ક્લાસમાં બેસે તો એને પહેલેથી પાછું બધું ભણવું પડે તમારે. હવે માની લો 1 વર્ષ, 2 વર્ષ, 3 વારી ફેલ થયો એક્ઝામમાં. હવે થાકીને કંટાળી જાય કે નહીં તમારે? તો અહીંયા પણ આપણી અવસ્થા એવી જ છે. આપણને ખબર નથી કે આપણે કેટલા જન્માંતરથી આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાયેલા છે આપણે. પણ આ મનુષ્ય જીવનમાં જ એક આપણને એક અવસર પ્રાપ્ત થાય છે કે આમાંથી આપણને એક્ઝિટ રૂટ છે. આમાંથી આપણે બહાર નીકળી શકીએ છીએ અને ભગવાનના ધામમાં પહોંચી શકીએ છીએ. જે ભગવાન આપણને બતાવે છે ને 14મા અધ્યાયમાં ગુણત્રય વિભાગ યોગમાં કહે છે કે જે મારી શરણાગતિ લે છે એ ત્રિગુણી માયાને પાર કરે છે અને એનું તત્કાળ ઉદ્ધાર કરનારો છું આ ભવસાગરમાંથી. તો ભગવાન આપણને એક્ઝિટ રૂટ આપેલો છે. એ રૂટમાં આપણે જઈએ, ભગવાનના રડારમાં આવીએ તો ભગવાન આપણો તત્કાળ ઉદ્ધાર કરે છે અને આ ચક્કરમાં પછી આપણે ફસાવવું પડતું નથી. તો આ રીતે પહેલા, બીજા, 3જા શ્લોકમાં ભગવાન આપણને મહત્તા બતાવી, લાક્ષણિકતા બતાવી, એ જ્ઞાનને કેવી રીતે પ્રાપ્ત કરવું એ બતાવ્યું આપણને, અને જ્ઞાનમાં પ્રાપ્ત કરીને શું આચરણ કરવાનું છે એ બતાવ્યું, અને આચરણ કરવાથી આપણને શું ફાયદો થાય છે એ આપણને બતાવ્યું. હવે પછી ભગવાન આપણને 4થા થી 10મા શ્લોકમાં, જેમ આપણે 8મા અધ્યાયના 22મા શ્લોકમાં ભગવાન કહે છે ને કે હું પોતે બધી કેવી રીતે સૃષ્ટિનું સર્જન કરું છું, ધારણ કરું છું, પાલન કરું છું, પોષણ કરું છું, અને એનાથી બધાથી વિરક્તિ બી થયેલો છું, એની અંદર છું, મારા ધામમાં વિદ્યમાન છું. આ બધું જે ભગવાન બતાવે છે એ ભગવાન હવે 4થી લઈને 10મા શ્લોકમાં આપણને ડિટેલમાં બતાવશે. અને આ ભૌતિક વિશ્વ સાથેનો આનો શું સંબંધ છે, કેવી રીતેનું સર્જન અને વિનાશ થાય છે અને પુનઃસર્જન થાય છે એ પણ ભગવાન બતાવે છે. તો 4થા શ્લોકમાં ભગવાન કહે છે કે આ સંપૂર્ણ જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. અવ્યક્ત રૂપમાં એટલે કે શું? બી
આ ભૌતિક દુનિયામાં આપણે ભગવાનને સાક્ષાત સ્વરૂપે આપણે જોઈ શકતા નથી, એટલે કે અવ્યક્ત રૂપમાં. જેમ કે ભગવાન આપણને 7મા અધ્યાયમાં શું કીધું? પાણીનો સ્વાદ છું. તો સ્વાદને આપણે જોઈ નથી શકતા. પછી હવા જે છે, હવાને આપણે જોઈ નથી શકતા. પછી પૃથ્વીની જે સુગંધ છે, પૃથ્વીની સુગંધને આપણે જોઈ શકતા નથી. એટલે કે ભગવાનનો વાસ તો બધી જગ્યાએ છે, કણ કણમાં ભગવાન રહેલા છે, પણ એ અવ્યક્ત રૂપમાં રહેલા છે. એટલે કે સંપૂર્ણ આપણે કહીએ ને કે કણ કણમાં ભગવાનનો વાસ છે, તો ડેફિનેટલી ભગવાન બધી જગ્યાએ વ્યાપક છે, સર્વત્ર વ્યાપક છે, સર્વત્ર છવાયેલા છે. બધી ચીજ વસ્તુઓ બધામાં એમનો વાસ છે, પણ એ અવ્યક્ત રૂપમાં, એવી આપણને દેખાતા નથી. જેમ કે સૂર્યના કિરણો છે, સૂર્યના કિરણો આપણને દેખાય, એકચ્યુઅલી અજવાળું દેખાય. અજવાળું થાય એટલે આપણને લાગે સૂર્ય ઉગી ગયો છે, પણ સૂર્યના કિરણોને આપણે જોઈ ન શકીએ. તો આવી જ રીતે ભગવાન કહે છે કે બધી જગ્યાએ હું અવ્યક્ત રૂપમાં વ્યાપક છું, અને સમસ્ત જીવ મારામાં છે, પણ હું એમનામાં નથી. ભગવાન શું કામ એમ કહે છે કે પોતે આપણામાં નથી? તો કે ભાઈ ભગવાન એના પોતાના ધામમાં બેઠેલા છે. પણ ભગવાન આપણી સાથે બહુ કહે ને કે શિરોદક્ષાએ વિષ્ણુ તરીકે આપણા હૃદયમાં બી રહેલા છે. પણ અહીંયા જે પ્રત્યક્ષ રૂપમાં જે ભગવાન વર્ણવવામાં માંગે છે ને તમારે, એટલે કે વ્યક્ત રૂપમાં જે છે ને આપણને દેખાતા નથી, એટલા માટે ભગવાન આપણને કહે છે કે ભાઈ હું એમનામાં નથી. કારણ કે પ્રત્યક્ષ રૂપમાં જે છે ભગવાન પોતાના દ્વિભુજા રૂપમાં, શરીરધારી રૂપમાં, પોતાના ગોલકધામમાં અથવા તો કૃષ્ણ રૂપમાં પોતા બેઠેલા છે, અને એના બધા પાર્ષદો સાથે, અને ભગવાન એના પરિવારને બધાની સાથે ત્યાં રહેલા છે. એટલા માટે ભગવાન કહે છે કે હું એમનામાં નથી. હવે પછી ભગવાન આપણને 5મા શ્લોકમાં બતાવે છે કે તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. ભગવાને આ ભૌતિક દુનિયાનું સર્જન કરી દીધું, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ બધું બનાવી દીધું. તો શું ભગવાન આ બધું પોતાની પાસે લઈને બેઠેલા છે? નહીં. ભગવાને તો બધું આપણને સોંપી દીધું ને, કે જાઓ માનવો અને દેવી દેવતાઓની બધાની સૃષ્ટિનું સર્જન કરવાનું છે. આ બધી ચીજો હું તમને આપું છું કે જેથી કરીને તમે તમારું ભરણ પોષણ ને બધું તમે કરતા રહ્યો, તમને બધી ચીજોમાં ઉપલબ્ધ થયેલી રહે. એટલા માટે ભગવાન કહે છે કે બધી ચીજો એમનામાં સ્થિત રહેતી નથી. આપણે જેમ કે આપણી થોડી ઘણી દુકાન હોય અથવા ઘર હોય, આપણે જેમ ક્યાંક બહાર જવું હોય તો કેવું ઘરને આપણે તાળું મારીને બહાર જઈએ. ડેઈલી આપણે દુકાન ઓફિસમાં કેમ બધું આપણે બંધ કરી દઈએ કે ચાલો હવે અત્યારે દુકાન વધારવાનો ટાઈમ છે, ઓફિસ વધારવાનો ટાઈમ છે, બધું બંધ કરો, સાંકળ મારો, તાળા મારો, ચાવી મારો, અને પાછા આપણે જઈએ. એટલે કે ભાઈ જે કાંઈ પણ ભૌતિક દુનિયામાં આપણે પ્રાપ્ત કરેલું છે, થોડું ઘણું જે ભગવાનની કૃપાથી આપણને પ્રાપ્ત થયેલું છે, એ બધું આપણે કેવી આપણે રાખીએ છીએ પોતાની પાસે, અથવા તો એને સંગ્રહીને અથવા તો એની સુરક્ષા કરવીને. તો ભગવાને તો આ બધી ચીજ કોઈ પોતાના પાસે રાખેલી નથી. ભગવાને તો બધું આપણને સોંપી દીધું છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. અને એટલા જ માટે ભગવાન કહે છે કે ભાઈ મારામાં સ્થિત રહેતી નથી. મારા યોગ ઐશ્વર્યને તો જો કે હું સર્વ જીવોનું પાલન કરતા છું. ભગવાન કેવી રીતે પાલન કરતા છે આપણા? તો કે ભાઈ જો આપણને જીવવા માટે હવા આપેલી છે, સૂર્યનો પ્રકાશ આપેલો છે આપણને, પછી આપણને પાણી આપેલું છે, એમાંથી જ આપણે ધાન ને બધું આપણે ઉગાવીએ છીએ, એનાથી જ આપણા શરીરનો નિર્વાહ ચાલે છે. આપણામાં કોઈ એવી શક્તિ છે કે ભાઈ આપણે પાણીને આપણે એટલું બધું માત્રામાં બનાવી શકીએ કે જે બધા આપણા ખનિજ અથવા તો બધા આપણને પદાર્થો આપણને પેદા કરી શકે? કોઈનામાં શક્તિ નથી. કોઈનામાં એવી શક્તિ નથી કે સૂર્યનો પ્રકાશ પોતે બનાવી શકે. આ બધું જે આપણે પકાવીએ છીએ, બધું જે અનાજ, ધાન બધું એમાંથી જ તો થાય છે ને. કોઈનામાં શક્તિ નથી આપણે પૃથ્વીને બનાવી શકીએ. તો આ રીતે ભગવાન આપણા બધાના પાલન કરતા છે, અને પોતે સર્વત્ર વ્યાપક છે. એટલે કે કેવી રીતે અવ્યક્ત રૂપમાં વ્યાપક છે પણ આપણે સમજ્યા. છતાં હું આ જગતનો અંશ નથી. એટલે કે આ બધું ભગવાનનું જ છે, ભગવાને આપણને બધું સોંપેલું છે, અને ભગવાન કહે છે કે હું મારી પાસે બધું મેં કંટ્રોલમાં નથી રાખેલું, હું તો મારા ધામમાં બેઠેલો છું. એટલા માટે ભગવાન કહે છે કે હું આ જગતનો અંશ નથી. કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું. આ બધું સર્જન કરનાર પણ કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. એટલે કે ભગવાન એના સ્ત્રોત તરીકે અથવા તો બધાના દાતા તરીકે ભગવાન પોતાના ધામમાં વિદ્વાન છે, બધી જગ્યાએ વ્યાપક છે, છવાયેલા છે અવ્યક્ત રૂપમાં, અને અલિપ્ત રીતે પોતે બેઠેલા છે. હવે પછી ભગવાન આપણને 6ઠા શ્લોકમાં બતાવે છે કે જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, તેવી રીતે એક સરસ મજાની કમ્પેરિઝન આપીને ભગવાન આપણને બતાવે છે કે કેવી રીતે બધા જીવો ભગવાનમાં રહેલા છે. તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ. આપણે જોઈએ છીએ કે ભાઈ આકાશ અને હવા, આ બંને ચીજ આપણે કહીએ ને કે જ્યાં જઈએ ત્યાં આપણી સાથે આવે. આપણે માની લો આપણા ઘરથી આપણે નીકળીને ઓફિસે જઈએ,
તો ત્યાં શું આપણે આપણી સાથે હવાનું સિલિન્ડર લઈ જઈએ છીએ? આપણે પાણીનો ડબ્બો લઈ જઈએ, પાણીની બોટલ લઈ જઈએ છીએ, ખાવા પીવાનો આપણે ડબ્બો લઈ જઈએ છીએ, પણ આપણે કોઈ હવાનું સિલિન્ડર આપણી સાથે ઓફિસ લઈ જઈએ છીએ? તો કે ના. ત્યાં પણ આપણી સાથે આકાશ હોય જ છે. માની લો આપણે ફરવા જઈએ, આપણે એક ગામથી બીજે ગામ લઈએ ત્યારે પણ આપણે ભાતું ને બધું લઈ જઈએ છીએ. પાણી પણ થોડું ઘણું લઈ જતા હશું આપણે, પણ ત્યારે આપણે કોઈ હવાનું સિલિન્ડર આપણી સાથે લઈ જઈએ છીએ? તો કે ના. અને ત્યાં પણ આપણી સાથે આકાશ રહેલું હોય છે, કારણ કે જ્યાં જઈએ ત્યાં આપણને લાગે કે ભાઈ આકાશ મારી પાછળ આવે છે, અને હવા તો એમાં રહેલી છે, હવા અવ્યક્ત રૂપમાં છે. તો એ સરસ મજાની ભગવાન આપણને કમ્પેરિઝન આપે છે કે જેમ આકાશમાં અવ્યક્ત રૂપમાં હવા રહેલી છે, એવી રીતે જે કાંઈ પણ આ જીવો જે છે એ બધા ભગવાનમાં જ રહેલા છે, અથવા તો ભગવાનના જ અંશ તરીકે છે. આપણે આ સરસ મજાની ભગવાન કમ્પેરિઝન આપીને કહે છે કે કેવી રીતે પોતે સર્વત્ર વ્યાપક છે, બધી જગ્યાએ કેવી રીતે પોતે છવાયેલા છે, અને બધા જીવો પણ કેવી રીતે એમનામાં રહેલા છે, અને કેવી રીતે બધી ચીજના પોતે ધારણ કરતા, પોષણ કરતા અને પાલન કરતા છે. હજી આગળ વધતા ભગવાન આપણને 7મા શ્લોકમાં કહે છે કે હે કુંતી પુત્ર, કલ્પના અંતરે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે. તો આ જે ભગવાન આપણને બતાવે છે, આના સંદર્ભમાં આપણે જોઈએ કે ભાઈ ચોથા અધ્યાયમાં જયારે આપણે જાણ્યું હતું કે ભાઈ બ્રહ્માજીનું જે આયુષ્ય છે, કોણ કહેશે બ્રહ્માજીનું કેટલું આયુષ્ય છે? 311 અરબ ખરબ 311 ખરબ 40 લાખ અરબ. બરાબર, 311. ઓકે, 0.04 ઓકે, 311.04 311.04 ટ્રિલિયન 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 311.04 ટ્રિલિયન યસ. બરાબર. આ તો આપણે ગણતરીના સંદર્ભમાં લીધો, પણ હવે જો યુગના હિસાબે લઈએ તો બ્રહ્માજીનું આયુષ્ય કેટલું છે? કેટલા યુગો? બરાબર, 1000 ચતુર્યુગ 1000 43 લાખ 20,000 ગુણ્યા 1000 1000 મહાયુગ એટલે કે દિવ્ય યુગ, એટલે કે ચારેય યુગનો સરવાળો બરાબર એક મહાયુગ અથવા 43 દિવ્ય લાખ યુગ. 20,000 43 લાખ એક 20,000 એક દિવસ થાય પ્રભુજી, એ તો હા એક દિવસ 1000 દિવ્ય યુગ બરાબર એક દિવસ થાય હા, એમનો. 1000 દિવ્ય યુગ એટલે કે 4 યુગનો સરવાળો મળીને એક દિવ્ય યુગ થયો, અને એવા 1000 દિવ્ય યુગ એટલે કે બ્રહ્માજીનો દિવસ, અને એટલી જ અવધિ પાછી ભગવાન બ્રહ્માજીની રાત્રિ, અને આ બંનેને જ્યારે એડ કરીએ ત્યારે બ્રહ્માજીનો એક સંપૂર્ણ દિવસ, અને ફરી પાછું 840 કરોડ 360 ગુણ્યા એટલે કે 864 કરોડ. બરાબર, 864 કરોડ 864 કરોડ, અને પાછા હજી એને આપણે 36,000 ગુણીએ એટલે કે ભાઈ બ્રહ્માજીનું આયુષ્ય. આ પણ ગણતરી પ્રમાણે આપણે કહી શકીએ, અથવા તો યુગના સંદર્ભમાં. અને બાકી જો સિમ્પલ ગણતરી જો આપણે બધું કરીએ તો જે પ્રમાણે કીધું 311.04 ટ્રિલિયન યસ. તો ડેફિનેટલી આ જ્યારે બ્રહ્માજીનું આયુષ્ય આપણે જાણી લીધું, હવે આ બ્રહ્માજીનું આયુષ્ય કમ્પ્લીટ થાય પછી ત્યારે થાય છે શું? શું કહે છો કીર્તન પ્રભુજી? પ્રભુજી એટલે ભગવાન એમ કે છે કે હું બ્રહ્માજીના એક દિવસમાં આવું છું. એટલે પ્રભુજી એટલા માટે એવું કહેવામાં આવ્યું છે કે 12 કરોડ વર્ષ પહેલા સૂર્યદેવ વિવાસવાનને આપ્યું હતું. એટલે બ્રહ્માજીના એક દિવસની અંદર એટલે 864 કરોડ વર્ષની અંદર ભગવાન મૂળ સ્વરૂપે આવે છે કૃષ્ણ તરીકે. એકચ્યુઅલી બંધાયેલા નથી, ગમે ત્યારે આવે, પણ એટલા માટે એક દિવસમાં ચોક્કસ આવું છું એમ કે છે ને પ્રભુજી. હરે કૃષ્ણ. દ્વાપર યુગ 28મી ચતુર્યુગી દ્વાપર યુગ, દ્વાપરના અંતમાં અત્યારે આપણી જે 28મી ચતુર્યુગી ચાલી રહી છે, વૈવસ્વત મન્વંતર, દ્વાપર યુગ અને 28મી ચતુર્યુગી, બરાબર, અને એના અંતમાં આવે. અત્યારે આપણા એ ચતુર્યુગી ચાલે છે. 7મો વૈવસ્વત મન્વંતર, 7મું મન્વંતર, એની 28મી ચતુર્યુગી અત્યારે ચાલી રહી છે. અને વામન ભગવાન એટલે ઇન્દ્રની જોડે 18 સિંહાસન ઉપર બિરાજમાન છે સ્વર્ગમાં. હરે કૃષ્ણ. પ્રભુજી આની જે પેલા જે ચતુર્યુગી જે વીતી ગયા ને, એટલે 7મા મન્વંતરની 28મી ચતુર્યુગી, એ વિષ્ણુ માંથી જે અવતાર આવે, આ તો સ્વયં ગોલોક માંથી આવેલા છે. હા પ્રભુજી. એટલે આ એ જ કહું છું, 28મી ચતુર્યુગી ગોળો પર આવ્યા. અત્યારે એ જ ચાલી રહી છે, 28મી ચતુર્યુગી ચાલે છે. અને આમ જ વિષ્ણુ ભગવાન વામન ભગવાન બનીને આવેલા, અને અત્યારે સ્વર્ગમાં ઇન્દ્રના 18 સિંહાસન પર બિરાજમાન છે. અને એ બલિરાજાના 8મા મન્વંતરમાં ઇન્દ્ર બનાવી પછી એ થશે. હરે કૃષ્ણ. બરાબર. ધન્યવાદ રમેશ પ્રભુજી ડિટેલ જાણકારી બદલ. તો આ જે છે આપણે સમજ્યા કે ભાઈ કલ્પના અંતે એટલે કે ભાઈ બ્રહ્માજીનું જ્યારે કમ્પ્લીટ આયુષ્ય થઈ જાય ત્યારે આ જે જગત જે છે, જે ભગવાનના દ્વારા સર્જન પામેલું છે,
એ ફરીથી એની સ્થિતિ શું થાય છે? તો ભગવાન કહે છે કે મારી અંદર પ્રવેશે છે. એટલે કે ભગવાનની અંદર બધી ચીજો સમાઈ જાય છે. અને ભગવાન પોતે કહે ને કે આપણે ગર્ભોદક્ષાએ વિષ્ણુ તરીકે દરેકે દરેક બ્રહ્માંડમાં પ્રવેશે છે અને શિરોદક્ષાએ વિષ્ણુ તરીકે દરેકે દરેક જીવાત્મા પ્રવેશે છે અને બધાના હૃદયમાં સ્થિત થયેલા છે. તો જ્યારે આવી રીતે બ્રહ્માજીનું આયુષ્ય કમ્પ્લીટ થાય ત્યારે આ સૃષ્ટિ જે બધું ભગવાને બનાવેલું છે અને એ ટાઈમમાં જ્યારે જે જીવો રહેલા હોય એ બધું જે છે વિષ્ણુ ગર્ભોદક્ષાએ વિષ્ણુમાં બધું સમાઈ જાય અથવા તો એમાં પ્રવેશી જાય અને ભગવાન એ બધું એનું ત્યારે ધારણ કરીને રાખે અને પછી બધું ત્યારે સુષુપ્ત અવસ્થામાં રહ્યું જાય અને પછી જ્યારે ભગવાનની ફરીથી ઈચ્છા થાય એટલા માટે ભગવાન કહે છે કે અન્ય કલ્પના આરંભમાં, એટલે કે ભગવાનની જ્યારે ફરીથી ઈચ્છા થાય ત્યારે ફરીથી બ્રહ્માંડનું અથવા તો બ્રહ્માજીનું સર્જન થાય અને પછી આ બધા જે જીવો જે છે ત્યારે જે સુષુપ્ત અવસ્થામાં રહેલા હોય એને ફરીથી પાછું આપણે શરીર અથવા તો એ પ્રમાણે પ્રાપ્ત થાય. શું કહો છો કેતન પ્રભુજી? પ્રભુજી કલ્પ એટલે બ્રહ્માજીનો એક દિવસ પૂરો થાય ને પછી રાત્રિ શરૂ થાય એટલે પાછા જીવો ગર્ભોદક્ષામાં જતા રહે ને એવી રીતે પ્રભુજી કે આખો હા. અંત એવી રીતે બરોબર. હા, ના, એક દિવસ ઈ પ્રભુજી. જે એક દિવસ તમારે ઈ જ્યારે હા, કહીએ ને કે મહાપ્રલય, જ્યારે બ્રહ્માજીનું આયુષ્ય કમ્પ્લીટ થાય ત્યારે મહાપ્રલય થાય અને બરોબર છે. ત્યારે પણ જે કંઈ પણ હોય પણ ભગવાનમાં સમાઈ જાય અને બ્રહ્માજીનો જે દિવસ પૂરો થાય ત્યારે પણ ગર્ભોદક્ષાએ વિષ્ણુમાં સમાઈ જાય છે બધું. એટલે કે આ રીતે કલ્પની પરિભાષા આપણે સમજ્યા અને જ્યારે કલ્પની શરૂઆત અને કલ્પનો અંત થાય છે ત્યારે જે સૃષ્ટિનું બધું અથવા જે જીવો હોય છે એ ભગવાનમાં સમાઈ જાય છે અને ફરીથી પાછું જ્યારે બ્રહ્માજીનો પાછો ફરી કે રાત્રિ પૂરી થઈને પછી દિવસ થયો તમારે ત્યારે ફરીથી પાછા જીવો જાગૃત અવસ્થામાં પ્રાપ્ત થાય છે. એટલા માટે ભગવાન કહે છે કે કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. એટલે કે ફરીથી પ્રમાણે લોકોને શરીર અથવા જે કંઈ પણ હોય પ્રમાણે ધારણ કરીને પોતે જીવિત અવસ્થામાં આવે છે અથવા તો આપણે ત્યાં સુધી સુષુપ્ત અવસ્થામાં રહેલા હોય છે. હવે પછી ભગવાન આપણને બતાવે છે 8મા શ્લોકમાં કે સંપૂર્ણ દ્રશ્ય જગત મારા આધીન છે. એટલે કે ડેફિનેટલી ભગવાન જ એના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે અને કેવી રીતે ભગવાનને આધીન છે ભગવાન આપણને 7મા અધ્યાયમાં મોતીની માળાની એક્ઝામ્પલ આપીને બતાવ્યું હતું કે હું જ બધી ચીજોને ધારણ કરનાર છું. જે કાંઈ પણ ચર અથવા અચર, સ્થાવર, જંગમ બધી ચીજોનું જે સર્જન છે ભગવાનની શક્તિઓમાંથી થયેલું છે અને ભગવાન જ એને ધારણ કરેલા છે અને એ મારી ઈચ્છાથી વારંવાર સ્વતઃ પ્રગટ થતું રહે છે અને મારી જ ઈચ્છાથી અંતે વિનિષ્ટ થઈ જાય છે. એ એટલે શું? તો કે ભાઈ આ સંપૂર્ણ દ્રશ્ય જગત એટલે કે જે સૃષ્ટિ અથવા તો જે બ્રહ્માંડ અથવા તો જેમાં આપણે જીવી રહ્યા છે એવા બધા લોકો અથવા જે બ્રહ્માંડ જે છે જેને આપણે જાગૃત અવસ્થા બી કહી શકીએ અથવા તો કહી શકીએ આપણે દ્રશ્ય અવસ્થા કે ભાઈ આપણે એને જોઈ શકીએ છીએ. આ બધું જે છે ભગવાનની ઈચ્છા પ્રમાણે જ પ્રગટ થાય છે અને ભગવાનની ઈચ્છા પ્રમાણે જ વિનાશ થાય છે અને ફરીથી પાછું એનું પુનઃસર્જન પણ થાય છે. આના સંદર્ભમાં જેમ આપણે કહીએ ને કે ભગવાનના સૌથી પહેલા કારણોદક્ષાય વિષ્ણુ, કારણોદક્ષાય વિષ્ણુમાંથી ગર્ભોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુમાંથી ભગવાન શ્વાસ લે અને શ્વાસ બહાર કાઢે. એ રીતે બધા બ્રહ્માંડોનું સર્જન થાય જ્યારે શ્વાસ બહાર કાઢે ત્યારે અને પછી દરેકે દરેક બ્રહ્માંડમાં પોતે ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે પ્રવેશે છે અને પછી એમના નાભિ કમળમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કરે છે અને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા પછી બધા જીવોની આપણે અથવા તો સૃષ્ટિનું જે છે આગળ વધે છે અને જેમ બધા જીવો અને સૃષ્ટિ આગળ વધે છે ફરી પાછા ગર્ભોદક્ષાય વિષ્ણુ પોતાને શિરોદક્ષાય વિષ્ણુ તરીકે વિસ્તૃત કરે છે અને દરેકે દરેક જીવમાં પોતે એમાં પ્રસ્થાપિત થાય છે બધાના હૃદયમાં અને જ્યારે પછી આપણે વિનાશ થવાનું હોય છે ત્યારે ફરીથી પાછા બધા જીવો અને બ્રહ્માંડો જે છે ગર્ભોદક્ષાય વિષ્ણુમાં સમાઈ જાય છે. બ્રહ્માજીનો જ્યારે દિવસ કમ્પ્લીટ થાય ત્યારે ફરીથી પાછો રાત્રિ કમ્પ્લીટ થયા પછી ફરીથી જ્યારે નવો દિવસ શરૂ થાય ત્યારે એ પાછું પ્રગટ થાય છે અને જ્યારે મહાપ્રલય થાય ત્યારે ફરીથી પાછું એ જ ગર્ભોદક્ષાય વિષ્ણુમાં સમાઈ જાય છે અને ગર્ભોદક્ષાય વિષ્ણુ પણ પોતાની જ્યારે ઈચ્છા થાય ત્યારે પછી પોતે અલગ અલગ બ્રહ્માંડોનું સર્જન કરે છે. આખી એક પ્રક્રિયા અથવા એક સાયકલ અથવા કહીને રૂટીન કર્મ જેમ આપણા માટે કેમ દિવસ રાત થાય એવી રીતે બ્રહ્માજી માટે દિવસ રાત થાય અને બ્રહ્માજીની દિવસ રાત થાય એવી રીતે ભગવાન માટે પણ બધું ભગવાન પોતાનામાં સમેટે અને ભગવાન પોતે પાછું એનું પુનઃસર્જન કરે. આખી સાયકલ ભગવાન અહીંયા આપણને 8 અને 9 8મા શ્લોકમાં બતાવેલી છે. 7મા અને 8મા શ્લોકમાં. હવે ભગવાન આપણને 9મા શ્લોકમાં બતાવે છે કે આ જે ભગવાનના બધા જે કાર્યો જે છે એ પણ ભગવાન એનાથી અલિપ્ત રહેલા છે. તો કહે છે કે હે ધનંજય આ સર્વ કર્મો એટલે કે સૃષ્ટિનું સર્જન કરવું, સૃષ્ટિનો વિનાશ કરવો, સૃષ્ટિનું પુનઃસ્થાપના કરવી,
ચોથા અધ્યાયમાં ભગવાને આપ્યો વર્ણાશ્રમની જે સ્રષ્ટા છે એ બતાવ્યું ભગવાનને. પછી આ જે બધા સૃષ્ટિ પણ છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, જે બધી ભગવાનની શક્તિઓ છે, એમાંથી આ બધું જે સર્જન થાય છે, આ બધું ભગવાનના કર્મો છે આપણે. અને આ બધા કર્મો ભગવાન શું કામે કરે છે? પોતાના સ્વાર્થ માટે કરે છે? તો કે ના, ભગવાન આપણા માટે જ કરે છે. આપણે જે બધી જીવોની જે અવસ્થા હોય છે, એની ઈચ્છાઓને બધી તૃપ્તિ કરવા માટે ભગવાન આ બધું સૃષ્ટિનું સર્જન કરે છે. એટલા માટે કે છે આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી, કારણ કે ભગવાનને એમાં કોઈ આસક્તિ નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. એટલે કે ભગવાનને કોઈ જાતની આસક્તિ નથી, ભગવાનને આમાં કોઈ પોતાનો સ્વાર્થ નથી, અથવા તો ભગવાનને કોઈ એમાં ઈચ્છા બી નથી. આપણે જે પ્રમાણે બધી ઈચ્છાઓ કરેલી હોય, ઇવન આપણે કહી શકીએ કે ભાઈ બધા જે દેવી દેવતાઓ છે ને, એ લોકોની પણ ઈચ્છા તૃપ્ત કરવા માટે ભગવાન બધા બ્રહ્માંડનું ને બધાનું સર્જન કરે છે. અને જેમ હમણાં રમેશ પ્રભુજી આપણને બતાવ્યું ને કે આગલા મન્વંતરમાં છે ને, બલિ મહારાજ આપણે ઇન્દ્ર તરીકે પ્રસ્થાપિત થશે અને આવશે. આપણે એક ઈચ્છા હશે કંઈક ને કંઈક તમારે, અથવા તો એવા પુણ્ય કર્મ કર્યા હશે કે જેથી કરીને બલિ મહારાજને ઇન્દ્રનું સ્થાન મળશે અથવા તો પદવી મળશે. આ બધું ભગવાનની એને કે પોતાના સ્વાર્થ માટે નહીં, પણ આપણા ઈચ્છા, જીવોની ઈચ્છા માટે અથવા તો દેવી દેવતાની ઈચ્છા તૃપ્ત કરવા માટે આ બધું ભગવાન કાર્ય કરે છે. અને એ ભગવાને બધું કરવું પડે છે આપણે કહી શકીએ, કારણ કે આપણે બધી એવી પ્રમાણેની ઈચ્છાઓ કેળવેલી હોય છે. ભગવાનને એમાં કોઈ જાતનો મતલબ નથી. એટલા માટે ભગવાન કહે છે કે ઉદાસીન રહેલો. ઉદાસીનનો મતલબ શું? અહીંયા ન્યુટ્રલ ભાવ, કે બી પોતાના સ્વાર્થ માટે નહીં, પોતાના મતલબ માટે નહીં, પોતાના માટે કાંઈ ભગવાન નથી કરતા, આપણા માટે બધું કરે છે. જેમ આપણે એક ન્યાયાધીશ હોય, બધાને અલગ અલગ પોતપોતાના પ્રમાણે સજા ફટકારે, તમારે કોઈ છૂટી બી જાય સજામાંથી તમારે, પણ ન્યાયાધીશને સજા આપે કે કોઈને નિર્દોષ જાહેર કરે, એમાં પોતાનો કાંઈ મતલબ અથવા પોતાનો કોઈ સ્વાર્થ ન હોય. આપણે પણ આપણા કર્મોની ગતિ બધા ભોગવતા હોઈએ છીએ, અથવા તો આપણી ઈચ્છા પ્રમાણે આપણે બધું શરીરને બધું આપણે પ્રાપ્ત કરતા હોઈએ છીએ. ભગવાનને આમાં કોઈ જાતનું કાંઈ મતલબ નથી. હવે પછી 10મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. અને અહીંયા ભગવાન આપણને કઈ શક્તિનો નિર્દેશ કરે છે? કોઈ કહેશે આપણને? ત્રિગુણી માયા, ભૌતિક ત્રિગુણી માયા. બરાબર, સરસ. તો આ જે ત્રિગુણી માયા જે છે એ પણ ભગવાનની શક્તિ છે, અને એનાથી જ આ ભૌતિક પ્રકૃતિની દેખરેખ હેઠળ કાર્ય કરે છે. એટલે કે ભગવાનનું એક સરસ મજાનું એડમિનિસ્ટ્રેટર છે આપણે, એટલે મેનેજર છે. ભગવાન એક સરસ મજાની એવી શક્તિ બનાવેલી છે, અને બહુ જ શક્તિશાળી શક્તિ છે ભગવાનની. એના દ્વારા આખી આ સૃષ્ટિનું બધું ભગવાન દેખરેખ અથવા તો એનું સુપરવિઝન કરે છે તમારે. અને બધા જીવો પણ એમનામાંથી જેવી રીતે ઉત્પન્ન થાય છે, કારણ કે 14મા અધ્યાયમાં ભગવાન કહે છે આપણને કે હું જ એનું ગર્ભાધાન કરું છું. ભૌતિક પ્રકૃતિમાં ગર્ભાધાન કરીને બધા જીવો ઉત્પન્ન થાય છે. અને એ ભગવાન કેવી રીતે કરે છે આપણે ડિટેલમાં 14મા અધ્યાયમાં બી સમજશું. પછી કે છે કે એના શાસન એટલે કોના શાસન હેઠળ? તો કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમની શક્તિ જે છે, ત્રિગુણી માયા જે છે, એના શાસન હેઠળ. કારણ કે એ ભગવાને એને સુપરવાઇઝર અથવા તો મેનેજર તરીકે એપોઇન્ટ કરેલી છે. અને આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. તો ડેફિનેટલી કેવી રીતે આ બધું સર્જન થાય છે, પાલન કરતા, ધારણ કરતા, પોષણ કરતા, વિનાશ કરતા અને ફરીથી પુનઃસર્જન કરનાર, એ બધું ભગવાન, અને કેવી રીતે અંદર છે, બહાર છે, પોતાના ધામમાં વિદ્યમાન છે, આ બધું ભગવાન આપણને 4 થી લઈને 10મા શ્લોકમાં આપણને બતાવ્યું. હવે ભગવાન આપણને ભક્ત વિશે જશે. તો ભક્તના સંદર્ભમાં ભગવાન આપણને પેલા 11 થી લઈને 15મા શ્લોકમાં ઉપાસકો એટલે કે ભગવાનના ભક્તો કેવા પ્રકારના હોય છે, અને જે બિન ઉપાસકો અથવા તો જે ભગવાનની ભક્તિમાં માનતા નથી, અથવા તો આપણે અસુર લોકો બી કહી શકીએ, જે લોકો ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત કરીને પણ એવા ખોટા કાર્યમાં પ્રવૃત્ત થાય છે, એ વિશે આપણને સંક્ષિપ્તમાં વર્ણન કરીને બતાવશે. તો 11મા શ્લોકમાં સૌથી પહેલા ભગવાન આપણને જે ઉપાસકો નથી અથવા તો ભગવાનની ભક્તિમાં જે પ્રવૃત્ત થયેલા નથી, એના વિશે માહિતી આપતા કહે છે કે હું જ્યારે મનુષ્ય તરીકે અવતરું છું અથવા તો પ્રગટ થાય છે, ભગવાન અજન્મા છે. જે ભગવાન આપણને 14મા અધ્યાયમાં બતાવેલું, ભગવાનનો જન્મ નથી થતો. ભગવાનના દેહમાં અને આપણા દેહમાં શું ફરક છે એ પણ આપણે 4થા અધ્યાયમાં બધું સમજેલા હતા. તો આવી જ રીતે ભગવાન પોતાના 3 ઉદ્દેશથી પ્રગટ થાય છે અથવા તો અવતરિત થાય છે: દુષ્ટોનો વિનાશ કરવા, પછી ધર્મની પુનઃસ્થાપના કરવા, અને સૌથી મોટું કારણ છે તો કે ભાઈ ભક્તોનું રક્ષણ કરવા, અથવા તો ભક્તોની પુકાર સાંભળવા, અથવા તો ભક્તો માટે લીલાઓ પ્રદર્શિત કરવા માટે. આના માટે ભગવાન અવતરે છે અથવા તો પ્રગટ થાય છે. ત્યારે મૂર્ખ લોકો મારો ઉપવાસ કરે છે, એટલે કે ભાઈ
ભગવાનની ગણકારતા નથી, ભગવાનની હાંસી કરે છે, ભગવાનની મજાક ઉડાડે છે, અથવા તો ભગવાનનો દ્વેષ પણ કરે છે, ભગવાનની ઈર્ષ્યા પણ કરે છે. અને તેઓ મુજ ઈશ્વરનો દિવ્ય સ્વભાવ જાણતા નથી. ભગવાનનો સ્વભાવ દિવ્ય કેવી રીતે? તો કે ભાઈ અજન્મ છે, ત્રિગુણી માયાથી ઉપર છે, ભગવાન જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાતા નથી, ભગવાનનો દેહ જે છે એ પણ દિવ્ય છે. આ બધું શું છે? ભગવાનનો દિવ્ય સ્વભાવ છે. આ એ લોકોને કોઈ જ્ઞાન પણ હોતું નથી, અને જ્યારે આવી રીતે ભગવાન અવતરે છે ત્યારે એ લોકો આની હાંસી ઉડાડે છે અથવા તો મજાક ઉડાડે છે. એ ભગવાન આપણને બતાવે છે. આના સંદર્ભમાં આપણી પાસે ઘણા બધા એવા દાખલા છે કે ભાઈ આપણે કોણ છે આપણે દાખલા મને કોઈ આપશો? ભગવાન એનો શિશુપાલનો વધ બી કરે છે, અને હજી દંતવક્ર, શિશુપાલ, હજી બીજા કોણ કોણ ક્યાં દાખલા છે એવા? કંસનો ધૂપ. પહેલા વખતે હિરણાક્ષને હિરણ્યકશિપુ, હા, પેલા વખતે બરાબર. બીજી વખતે રાવણનો કુંભકર્ણ, અને ત્રીજી વખતે શિશુપાલનો દંતવક્ર. આ એમના જે હતા દ્વારપાળો, એ એમના 3 અવતારોનું જે વરદાન હતું એ કહેલું કે તમારો પેલા ભગવાનનો જો વહેલા કામ ન હોય તો તમે અસુરોનીમાં જાઓ, તો ભગવાન તમને જલ્દી લેવા આવશે. એટલે એમને અસુરોની પસંદ કરેલી ભગવાનના વહેલા પામવા માટે. હરે કૃષ્ણ. અસુર તમારે ભગવાનને જલ્દી પ્રાપ્ત કરવા હોય તો તમારે 3 જન્મ લેવા પડે, નકર તમારે 7 જન્મ લેવા પડશે, એવું છે. કહીને એમણે તો જો આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે દરેક યુગમાં આપણને આવા લોકોના દ્રષ્ટાંત છે, દાખલા છે કે જે લોકોએ ભગવાનની ઉપહાસ કરેલો છે, ભગવાનની કે મજાક બી કરેલી છે, અને ભગવાનનો આપણે દ્વેષ પણ કરેલો છે, અથવા તો ભગવાનના દુશ્મન બનેલા છે આપણે. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ જ્યારે ભગવાન પ્રગટ થાય છે ત્યારે જે ભગવાનના ભક્તો નથી હોતા એ આવી રીતે ભગવાનનો ઉપહાસ કરે છે. હવે ભગવાન આગળ વધતા આપણને કહે છે કે જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે, કારણ કે જે રમેશ પ્રભુજી શું કહો છો આપ? પેલો પોંડ્રકય વાસુદેવ બનીને આવેલો, કૃષ્ણ બની ચતુર્ભુજ રૂપમાં, એનો વધ કરેલો ભગવાને. હા, એ તો પોતાને ભગવાન શ્રી કૃષ્ણ સમજતો હતો. ભગવાન સમજતો હતો. હા, અને બધાને કહેતો હતો ભગવાન છું. બરાબર, એના જેવા જ વસ્ત્રો પહેરતો, એના જેવો જ પોતે બાંસુરી ને બધું રાખતો, પિતાંબર ધારી હતો, બધું હતું. એકદમ ભગવાનની નકલ કરતો એ. બરાબર, સરસ. ખાલી સુદર્શન ચક્ર જ નતું એની કરતા, સુદર્શન ચક્ર જ નતું ખાલી. બરાબર, હા. ઓકે, સરસ પ્રભુજી, સારો એક્ઝામ્પલ યાદ દેવડાવ્યો. આપણે કે ને આવા જે થોડા ઘણા કોમેડિયન હોય ને, આ જતા કોમેડિયન જેવા પાત્રો બી હતા. આપણે થોડા રમૂજ માટે આપણે લઈ શકીએ. એકદમ ભગવાનની નકલ કરતો અને પોતાને ભગવાન જ માનતો. ઓકે, તો એવી રીતે ભગવાન આપણને 12મા શ્લોકમાં કહે છે કે જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે, શેનાથી મોહગ્રસ્ત થયેલા છે? તો કે ભાઈ ત્રિગુણી માયાથી મોહગ્રસ્ત થયેલા છે, અને તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષિત થાય છે. અને આસુરી અને નાસ્તિક વિચારો એટલે કે ભાઈ આપણે કહી શકીએ કે ભાઈ ત્રિગુણી માયાનો એના ઉપર વધારે માત્રામાં પ્રભાવ છે. અને આ મોહગ્રસ્ત અવસ્થામાં, એટલે કે આવી રીતે મોહિત થયેલી અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન બધા જ વ્યર્થ થઈ જાય છે. આપણે જાણીએ છીએ કે ભાઈ હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ એ લોકોએ પણ કેટલી બધી સાધના કરેલી હતી અને કેટલી બધી સિદ્ધિ પ્રાપ્ત કરેલી હતી. બધું બેકાર ગયું ને ત્યારે ભગવાન નરસિંહ રૂપે આવીને એમનો વધ કરે છે. રાવણે પણ કેટલું બધું જ્ઞાન સંવર્ધન કરેલું હતું, કેટલા બધા મોટા ભગવાન શંકરના ઉપાસક હતા. આપણે બધું બેકાર ગયું આપણે. એવી જ રીતે એ ભગવાન કહે છે કે એ લોકોના જે સકામ કર્મો હોય છે, કે જે કંઈક ને કંઈક બધું ભૌતિક દુનિયાના સંદર્ભમાં એ લોકોને પ્રાપ્તિ કરવાની ઈચ્છા હોય છે, અથવા તો એવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે, અને એ લોકોની પણ જે મુક્તિ માટેની આશા હોય છે, એ બધું ચીજ છે ને અલ્ટિમેટલી આપણે કહી શકીએ કે બધું બેકાર જાય છે, કારણ કે કાંઈ કામમાં આવતું નથી એ લોકોને. અને અલ્ટિમેટલી એવી ગતિને પામે છે કે ભાઈ ડેફિનેટલી એ લોકોએ પણ હજી આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાવવું પડે છે. અથવા તો જો કોઈક એવા વરદાનની પ્રાપ્ત કરેલું હોય કે જે પ્રમાણે આપણે અહીંયા જાણ્યું ને, અક્ષય પ્રભુજીએ કીધું ને કે ભાઈ અસુરીઓનીમાં 3 યોનિમાં પસાર થાય, અથવા તો 3 જન્મમાં પસાર થાય તો પછી એની મુક્તિ થાય, નહીં તો પછી એને 7 જન્મ લેવા પડે છે. તો ડેફિનેટલી એ દિન ઓલામાં શું છે, અલગ અલગ ચક્કરમાં તો એને અલ્ટિમેટલી ફસાવવું જ પડે છે. પછી જેની ફાઇનલ ગતિ હોય ત્યારે જેને લોકોને મુક્તિ પ્રાપ્ત થાય છે. એટલે કે કહેવાનું આ તાત્પર્ય એ છે કે ભાઈ એ લોકોની મુક્તિની આશા જરૂર નથી કે એક જ આલામાં
જીવમાં કમ્પ્લીટ થઈ જાય. અને એ લોકો જે કર્મમાં પ્રવૃત્ત થાય છે એનાથી પણ પાછા બંધાઈ જાય છે. અને ફરીથી પાછા એ લોકોને જે જ્ઞાન બી સંવર્ધન કરેલું હોય છે એ પણ કઈ કામમાં આવતું નથી. ફરીથી પાછો એને જન્મ તો લેવો જ પડે છે, એના કર્મોની ગતિ પણ એને ભોગવવી જ પડે છે. અને એવી રીતે એની મુક્તિની આશા જે છે આસ્તે આસ્તે ઠેલાતી જાય છે. હવે પછી ભગવાન આપણને 13મા શ્લોકથી લઈને 13મા, 14મા અને 15મા ભક્તો માટે બતાવશે. 11 અને 12મા શ્લોકમાં ભગવાને આપણને અભક્તો અથવા તો નોન ઉપાસકો વિશે બતાવ્યું. તો 13મા શ્લોકમાં ભગવાન ભક્ત વિશે બતાવે છે કે હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા. એટલે કે સૌથી પહેલો ક્રાઇટેરિયા અથવા તો પહેલી કન્ડિશન એ જ છે કે ભૌતિક દુનિયાના મોહ માયાથી જો આપણે પોતાની વિરક્તિ કેળવેલી હોય તો, એટલે કે આવી રીતે કોઈમાં આપણે મોહમાં ફસાયેલા ન હોય તો ભગવાન કહે છે કે મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. એટલે કે જે ભગવાનની આવી ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે, જેણે આવું જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય છે, એના આચરણમાં સારી રીતે પોતે પ્રસ્થાપિત થયેલા હોય છે, એને ભગવાનનું રક્ષણ પ્રાપ્ત થાય છે. દૈવી રક્ષણ એટલે કે શું? ભગવાનની રક્ષણ એને પ્રાપ્ત થયેલું છે. અને તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે. એટલે કે ભાઈ 100% એ લોકોને ભગવાનની ભક્તિમાં પૂરેપૂરો આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ હોય છે. અને આપણે એમ બી કહી શકીએ કે સાથે સાથે એ લોકોને એક એવો ભાવ પણ પ્રગટ થયેલો હોય છે. જેમ 5 પ્રકારના રસ છે ને, કોઈ પણ એક રસમાં છે ને એ લોકો પ્રસ્થાપિત થયેલા હોય છે. એટલા જ માટે તો એમાં નિમગ્ન હોય છે. અને કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી, ભગવાનનું આપણે કોઈ તારીખ અને સમય કાઢી શકતા નથી. ભગવાન આદિ છે, પુરાતન છે અને ભગવાન અવિનાશી છે. ભગવાનનો ક્યારેય નાશ પણ નથી. એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને જાણે છે. અને એની આવી અનન્ય ભક્તિમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે. કેવી રીતે પ્રવૃત્ત થયેલા હોય છે તો એ પણ ભગવાન આપણને 14મા શ્લોકમાં બતાવે છે. તો કે તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, એટલે કે ભાઈ કન્ટિન્યુઅસલી ભગવાનનું નામ, જાપ, સ્મરણ, ચિંતન અથવા તો ભગવાનને યાદ રાખીને ભગવાન મારી સાથે છે, ભગવાન મારી સાથે રહેલા છે, હું ભગવાનની સાથે જોડાયેલો છું, આત્મસંયમ રીતે પોતે એમાં વધારે ને વધારે આગળ વધતા જાય છે. અને દ્રઢ સંકલ્પપૂર્વક પ્રયાસ કરતા, એટલે કે ભાઈ પોતાની ભક્તિ માર્ગમાં જે કાંઈ પણ એને કરવાનું છે બધામાં પોતે પ્રવૃત્ત થયેલા હોય છે. એક્ટિવલી ઇન્વોલ્વ આપણે કહી શકીએ. અને પણ પાછું શું? ભાવ અથવા તો રસની સાથે, એટલે કે કહી શકીએ કે આપણે અનન્ય ભક્તિ લોકોએ પ્રાપ્ત કરેલી હોય છે. અને આવી રીતે પોતે આગળ વધતા કહે છે કે મને નમસ્કાર કરતા, બધી ચીજમાં ભગવાન મારી સાથે છે, હું ભગવાન સાથે જોડાયેલો છે, ભગવાન થકી, ભગવાન દ્વારા, ભગવાન માટે, આવા ભાવને એ લોકો પોતે કેળવેલો હોય છે. એટલે કે નમસ્કાર કરતા ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. એટલે કે ડે ઇન ડે આઉટ આપણે કહી શકીએ કે ભગવાનના ચિંતન અને સ્મરણમાં પ્રવૃત્ત થયેલા જ હોય છે, અનન્ય ભક્તિ પ્રાપ્ત કરેલી હોય છે. અને હવે પછી આપણને 15મા શ્લોકમાં આપણને બતાવે છે કે જે અન્ય મનુષ્ય, એટલે કે જો પેલા ભગવાને આપણને ઉપાસકો નોન ઉપાસકો વિશે બતાવ્યા, એટલે કે જે લોકો મોહગ્રસ્ત થયેલા છે અથવા તો આવી અસુરી અથવા તો એને કેવી નકારાત્મક વૃત્તિઓમાં પ્રવૃત્તિ થયેલા છે, આપણે એની શું ગતિ થાય છે એ ભગવાને આપણને બતાવ્યું. પછી જે ભગવાનના ઉપાસકો એટલે કે ભગવાનના જે ભક્તો છે એ આપણને બતાવ્યું કે નિરંતર ભગવાનનું ચિંતન, સ્મરણ, ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનનો આભાર માને છે, ભગવાનને નમસ્કાર કરે છે. અને એ કેવી રીતે? તો કે ભાઈ ભગવાનના દૈવી રક્ષણમાં પોતે સમાયેલા હોય છે, કારણ કે ભગવાન પણ એને રિટર્ન આપે છે કંઈક ને કંઈક. હવે જેમ ભક્તના સંદર્ભમાં તો થઈ ગયું, પણ હવે ભક્ત સિવાય પણ આપણે કહી શકીએ કે ભાઈ ઘણા લોકો ભગવાનના એવા ઉપાસકો હોય છે કે જે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત નથી થતા. તો એના સંદર્ભમાં પણ ભગવાન બતાવે છે કે કેવા ઉપાસકો હોય છે. તો કે જે અન્ય મનુષ્ય એટલે કે જે ભગવાનની ભક્તિ સિવાય, ભગવાનના ભક્ત છે પણ એ ભક્તિમાં પ્રવૃત્ત નથી, પણ બીજી રીતે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. તો કે શું? જ્ઞાન સંવર્ધન દ્વારા યજ્ઞમાં પરોવાયેલા હોય છે. તો આવા લોકો કોણ હોય છે? કે જે લોકો આપણે જાણીએ છીએ કે ભગવાનની 3 રીતે અનુભૂતિ થઈ શકે, એક બ્રહ્મ રૂપે, એક પરમાત્મા રૂપે અને એક દ્વિભુજા રૂપે. તો જે લોકો દ્વિભુજા રૂપમાં, શરીરધારી રૂપમાં પ્રાપ્ત કરવા માંગે છે, એના માટે તો ભગવાને બતાવી દીધું 13મા અને 14મા શ્લોકમાં કે ભક્તિ કરવામાં એ લોકો નિરંતર નિમગ્ન રહેલા હોય છે. હવે જે લોકો ભગવાનને પરમાત્માના સ્વરૂપમાં પામવા હોય છે એ લોકો શું કરે છે? આપણા બધા શાસ્ત્રોની બધાનું જ્ઞાન પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. અને જ્ઞાન પ્રાપ્ત કરીને શું સમજે છે કે ભાઈ આપણા હૃદયમાં પરમાત્માનો વાસ છે. અને એટલું તપ અને સાધના કરીને એ પરમાત્માના સ્વરૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. એટલે કે પેલા પોતે જ્ઞાન એટલું કરે છે ને જ્ઞાનના પ્રતાપે પોતે
ભગવાનની સાધના અને તપસ્યામાં પ્રવૃત્ત થાય છે, અથવા તો અલગ અલગ જે યજ્ઞ કરવાનો હોય યજ્ઞમાં પરોવાયેલા રહે છે. આ એક પ્રકાર થયો. હજી એક બીજો પ્રકાર ભગવાન બતાવે છે કે તેઓ પરમેશ્વરને એકમાં અદ્વિતીય રૂપે, એટલે કે ભાઈ ભગવાનને ઉર્જા, શક્તિ અથવા તો એને કે ભાઈ પ્રકાશના રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, એટલે કે ભગવાનને નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. તો એ લોકો પણ શું છે, ભગવાનની એવી સાધના અને તપસ્યામાં પ્રવૃત્ત થઈ જાય છે, જેમાં આપણે કહીએ ને કે દ્વૈત અદ્વૈતના રૂપમાં. એટલા માટે કહે છે કે પરમેશ્વરને એકમેવ અદ્વિતીય રૂપે, એટલે કે ભાઈ બધું એક જ છે, હું પણ એક જ છું અને ભગવાન એક જ છે, એટલે કે અહમ બ્રહ્માસ્મિ, એવી પ્રકારનું એ લોકોની વૃત્તિ હોય છે. અને એમ ભગવાનને પ્રાપ્ત કરવાની લોકો કોશિશ કરે છે. અને હજી બીજા લોકો કોણ, તો કે અનેક રૂપો ધરાવનારા તરીકે વિરાટ રૂપે ભજે છે. હવે અનેક રૂપો ધરાવનારા કોણ, કે ભાઈ માની લો એને ભગવાન વિશેની ભક્તિ અથવા જ્ઞાનમાં ઇન્ટરેસ્ટ છે અને રસ પણ છે અને પોતે થોડું ઘણું જ્ઞાન સંવર્ધન કરેલું પણ છે, પણ હજી શું કહીએ કે થોડા ઘણા સકામ એની જે વૃત્તિ જે છે એમાં પોતે પરોવાયેલા છે. એટલે કે અનેક રૂપો ધરાવનારા મીન્સ કોણ, તો કે ભાઈ દેવી દેવતા આવી ગયા. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ વિશેને જ્ઞાન પ્રાપ્ત કરીને પણ અલ્પ જ્ઞાન અથવા તો અધૂરું જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય છે, અને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવાના બદલે એ અનેક દેવી દેવતાઓની પૂજા કરે છે, એને શરણે જાય છે, અને એની પાસે કંઈક ને કંઈક પોતાની સકામ વૃત્તિના કારણે માગે છે અથવા તો ઈચ્છા કરે છે. તો એ થઈ ગયું અનેક રૂપ ધરાવનારા. અને પછી લાસ્ટમાં ભગવાન શું કહે છે કે વિરાટ રૂપે ભજે છે, એટલે કે હોઈ શકે દેવી દેવતાઓમાં પણ એવી એનો વિશ્વાસ જાગી જાય કે એ જ સર્વસ્વ છે ને એ જ મહાન છે. અથવા તો વિરાટ રૂપ એટલે કે ભગવાનનું આપણે વિશ્વરૂપ દર્શન પણ આમાં લઈ શકીએ. ઘણા લોકો ભગવાનને એમ સમજે છે કે ભગવાન તો બહુ મોટા, ભગવાન વિશ્વરૂપ દર્શન છે એવી રીતે, અને ભગવાનને પ્રાપ્ત કરવા બહુ મુશ્કેલ છે, તો આવી રીતે દેવી દેવતાઓને શરણે જાય છે અને એ રીતે પોતાના ફળ પ્રાપ્ત કરવા માટે જાય છે. તો અહીંયા ભગવાન આપણને જોઈ શકીએ અલગ અલગ 3 થી 4 પ્રકારના વ્યક્તિઓ વિશે બતાવે છે કે જે ભગવાન અન્ય મનુષ્યો તરીકે વર્ણવે છે. કોઈ લોકો નિરાકારની રૂપમાં, પછી કોઈ લોકો પરમાત્માના સ્વરૂપમાં, કોઈ લોકો દેવી દેવતાના સ્વરૂપમાં, કોઈ લોકો ભગવાનને વિશ્વરૂપ તરીકે. આ રીતે અલગ અલગ લોકો જે છે ભગવાનનું શરણ લે છે અથવા તો ભગવાનનો આશ્રય લે છે. આ રીતે આપણે અહીંયા 15 શ્લોક જે કવર કરવાના છે, આપણે 3 વિભાગ કવર કર્યા. આવતીકાલે આપણે બાકીના 19 શ્લોક કવર કરશું. ઓકે, અને આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. જી કીર્તન પ્રભુજી શું કહેશો? હરે કૃષ્ણ પ્રભુજી. એટલે જે લોકો જ્ઞાન માર્ગ પસંદ કરે છે એ લોકો બ્રહ્મજ્યોતિ બરોબર ભગવાનનું તેજને પામે પ્રભુજી, અને જે ધ્યાન યોગ હઠયોગ કરે એ પરમાત્મા સ્વરૂપને, અને જે ભક્તિ કરે એ સાકાર સ્વરૂપને ભગવાનને મીન્સ ભગવાનને પામે. હરે કૃષ્ણ. બરાબર છે પ્રભુજી? થોડુંક ચેન્જ કરવાનું છે આમાં. જે લોકો ધ્યાન યોગ અને અષ્ટાંગ યોગ કરે છે ને એ લોકો નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં, અને જે લોકો જ્ઞાન સંવર્ધન કરે છે ને અથવા તો વેદો અને શાસ્ત્રોનું જે પઠન કરીને પછી પરમાત્માના રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, આવી રીતે છે. એટલે પ્રભુજી હૃદયમાં ધ્યાન ધરે ને પ્રભુજી એમનું હૃદયમાં ધ્યાન ધરે, પણ એટલે એ ધ્યાન પરમાત્માના રૂપમાં એ લોકો ધ્યાન ધરે છે તમારે, અને એવી રીતે પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. અને પેલું હઠયોગ અને જે હઠ યોગી અને જે અષ્ટાંગ યોગ જેને ફોલો કરે છે ને એ ભગવાનના નિરાકાર રૂપમાં છે, કે ભાઈ પોતે એવી સાધના કરીને પછી પોતે પોતાના મસ્તકમાંથી અહીંયાથી આપણે પોતાનો આત્મા ભગવાનની એકાકાર અથવા તો ભગવાનની બ્રહ્મ જ્યોતિમાં વિલીન થવાની પોતાની વૃત્તિ અથવા તો એવી રીતે ઈચ્છા ધરાવે છે. એ સાયુજ્ય મુક્તિ કહેવાય ને, બ્રહ્મામાં ફળી જાય. હા, એ જે ધ્યાન યોગ અને અષ્ટાંગ યોગ અને જે હઠ યોગ જે છે ને એ સાયુજ્ય મુક્તિ, બરાબર. અને જે ભક્તિ યોગી છે એને બાકીના 4 પ્રકારની મુક્તિ પ્રાપ્ત થઈ શકે. 4 માંથી જે પ્રકારનો ભાવ એને કેળવેલો હોય એવી એને મુક્તિ પ્રાપ્ત થઈ શકે. સારૂપ્ય આવે, સાલોક્ય આવે, સામીપ્ય આવે, અને સારશિષ્ટ ભક્તિ રસામૃત સિંધુમાં આપેલું છે. જી જી આનંદ પ્રભુજી, આપનો એડ્રેસ છે, શું પૂછો છો? હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. પ્રભુજી, આપણે અચિંત્ય ભેદ અને અભેદ એનો એ શું મતલબ? અચિંત્ય ભેદાભેદ કહેવાય છે. હા, એટલે કે ભેદાભેદ એટલે કે શું, ભેદ અને અભેદ એ બંનેને કમ્બાઇન્ડ કરીએ એટલે કે ભેદાભેદ થયું. અને અચિંત્ય એટલે કે ભાઈ આપણા ચિંતનમાં ન આવી શકે, એટલે કે ભાઈ ભગવાન જે છે એ આ શેના સંદર્ભમાં વપરાય છે તમારે? જે લોકો ભગવાનને નિરાકાર રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે નહીં, એના સંદર્ભમાં અચિંત્ય ભેદાભેદ શબ્દ વપરાય છે તમારે.
કે એ લોકો ભગવાનની જ્યોતિ અથવા તો ભગવાનના પ્રકાશને એક રૂપ એની સાથે એકાકાર અથવા તો વિલીન રૂપમાં થવા માને છે કે ભાઈ એમાં આપણે એકાકાર અથવા વિલીન થઈ જાય એટલે કે ભાઈ આપણે ભેદ અને અભેદ કાંઈ નો રહ્યો. આપણા આત્મા અને પરમાત્મા વચ્ચેનો કોઈ ભેદ અથવા તો અભેદ નો રહ્યો. બંને એકરૂપ થઈ ગયા તમારે. એને કહેવાય અચિંત્ય ભેદાભેદ. અને જે અહમ બ્રહ્માસ્મિ જે છે ને એ જે લોકો ફોલો કરે છે એનું વૃત્તિ શું છે કે આપણી અંદર જ પરમાત્મા છે અને એ પરમાત્માને આપણે ખોજવાના છે અથવા તો એ પરમાત્માને આપણે પ્રાપ્ત કરવાના છે. એ લોકો સમજે છે અહમ બ્રહ્માસ્મિ. અને અચિંત્ય ભેદાભેદ એટલે કે જે લોકો નિરાકાર અને નિર્ગુણ રૂપમાં છે એ આવી રીતે એકાકાર એટલે કે ભગવાન એ પ્રકાશ અને જ્યોતિની ઉપર કઈ છે જ નહીં. એ શક્તિની પાછળ શક્તિમાન છે એ લોકો માનતા જ નથી. એવી રીતે. હરે કૃષ્ણ પ્રભુજી. જી બીજામાં પેલું બતાવ્યું છે ને કે આપણે ભગવાનની મીન્સ ગુણોની અંદર સમાન છે બરોબર, પણ જથ્થાની અંદર ઓછા છે એમ બરોબર. ક્વોલિટી છે પણ ક્વોન્ટિટી નથી. જેવી રીતે કે એક સાગર છે બરોબર, સાગરની ખારાશ કેટલી છે પણ સાગરમાંથી જે ટીપું લે એની ખારાશ કેટલી હોય, તો આપણે ટીપા જેટલી ખારાશ ધરાવે છે જ્યારે ભગવાન આખું સાગર જેટલી. અને એક અગ્નિ અને તણખલા સાથે સરખાવે છે કે જે અગ્નિની અંદર જે તણખો હોય બરોબર, અગ્નિમાંથી છૂટો પડે એટલે એનું અસ્તિત્વ મીટી જાય એટલે પૂરું થઈ જાય બરોબર. પણ જો અગ્નિ સાથે હોય તો એ કાયમ પાવરફુલ રહે એમ. એટલે આપણે કોઈ પણ અવસ્થાની અંદર ભગવાન સાથે જોડાયેલા રહીએ ત્યારે એ રહીએ એમ તાકાતવર, પછી છૂટા થઈએ તો પછી કશું જ ના રહે, પાછું અસ્તિત્વ આપણું ગુમાવી બેસે એમ. હરે કૃષ્ણ પ્રભુ. બરાબર, એકદમ બરાબર. અને આ ચીજ આપણે થોડી ઘણી ઈશોપનિષદની જે કવર કરીએ ને ત્યારે એમાં પણ કવર કરીએ છીએ જે તમે કીધું ને. ઓકે જી રમેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઇઝ છે, શું કહેશો? આ પ્રભુ આજે વૈવસ્વત મન્વંતરમાં ભગવાન આવવાનું પસંદ કરે છે એનું કારણ છે કે જયારે પ્રલય આવવાનું તો એ વખતે પૂરા 70 વર્ષ રાજાને માછલી રૂપે પ્રગટ થઈને બનેલા ભગવાન, અને કહેલું કે પ્રલય આવો છે ટૂંક સમયમાં, એટલે 7 ઋષિ અને એની રાણી ને 70 વર્ષ રાજા બધા તમે નાવમાં બેસી જજો અને હું સોનાના મત્સ્ય રૂપે આવીશ ને તમે વસુકીના કે મારા સિંગડે તમે મારી જજો, હું તમને પ્રલયમાંથી પાર ઉતારી. આ એ જ સત્ય વૈવસ્વત મન્વંતરમાં વૈવસ્વત રાજા થઈને આવે અને ભગવાને એના જ અવતાર મન્વંતરમાં અવતાર લેશે. હરે કૃષ્ણ. સરસ પ્રભુજી, ધન્યવાદ જાણકારી બદલ. મત્સ્ય અવતાર છે ને પ્રત્યેક મન્વંતરમાં થાય છે. બધા મનુ મહારાજની રક્ષા કરવા માટે ભગવાન મત્સ્ય અવતાર લે પ્રત્યેક મન્વંતરમાં. એ તો 1000 વાર આવવાના. 1000 મત્સ્ય અવતાર થાય, નરસિંહ અવતાર થાય, કચ્છપ અવતાર થાય, વામન અવતાર થાય, નરસિંહ અવતાર રામ અવતાર થાય, વામન અવતાર થાય, પછી આ બુદ્ધ અવતાર થાય. પણ જે કૃષ્ણ અવતાર થાય છે ને એ 999 વખત થાય છે, જે વિષ્ણુથી આવે અને એક જ વખત ગોલોક ધામ પર આવે. જે આ 7મો મન્વંતર ગયું ને એમાં જે ગોલોકથી જે આવ્યા મૂળ કૃષ્ણ હતા. હવે આની પછીનું જે મન્વંતર આવશે ને સાવરણી મન્વંતર, એમાં 7મો મન્વંતર ની 28મી ચતુર્યુગી આવશે ને 8મા મન્વંતર, ત્યારે પાછા ગોલોક તે મૂળ કૃષ્ણ છે ની પાછા આવશે. ના આવે પ્રભુ, એમાં ના આવે. આ 7મા મન્વંતરમાં જ આવે, 7મા મન્વંતરમાં જ આવે, 8મા મન્વંતરમાં ના આવે. બ્રહ્માજીના એક દિવસમાં એકવાર આવે બરોબર ને, જે મૂળ કૃષ્ણ બરોબર ને. 14 મન્વંતર થયા એટલે 7 મન્વંતરે એમનો દિવસ પૂરો થયા, હવે રાત્રિ થવાની પછી આવશે પાછી. એટલે આ દિવસ પૂરો થઈ જાય ને 14 મન્વંતર પૂરો થઈ અને બીજો દિવસ શરૂ થાય ને એમાં 7મા મન્વંતરની 28મી ચતુર્યુગીમાં પાછા આવશે. એટલે એ બધા સાવરણી મન્વંતર આવવાના, એ બધા સાવરણી મન્વંતર આવવાના બધા. એટલે આમાં ભગવાન ના આવે, આ વૈવસ્વત મન્વંતરમાં જ આવે ખાલી 7મા મન્વંતરમાં. હા, એટલે 7મા મન્વંતર એટલે આ દિવસ પૂરો થઈ જાય ને પછી આવે. બીજો દિવસ શરૂ થાય ને બ્રહ્માજીનો, આ 7 મન્વંતર હજી તો નવો થાય તાણે. હા, એટલે હજી આ 7 મન્વંતર વધી જાય પછી બ્રહ્માજીનો બીજો દિવસ શરૂ થાય એમાં 7 મન્વંતર આવે અને 28મી ચતુર્યુગી છે. હા, એટલે ટોટલ 14 મન્વંતર થયા ને પ્રભુ. 14 7મો ચાલે છે એટલે 7મામાં આવે, બાકી નીકળ ના આવે, બાકી 13મો ના આવે. ખરા પ્રભુજી, પણ 15 સંધ્યાઓ છે બરોબર, એટલે 14 મન્વંતર, એક મન્વંતર જેવી 15 સંધ્યાઓ છે બરોબર ને. એ ટોટલ આમાં સમજ્યાને ક્યાં લેવા દેવા આવ્યું? 7મા મન્વંતરની 28મી ચતુર્યુગી આવે એટલે સંધ્યા આવે જ નહીં ને. સંધ્યા ક્યાં આવે?
કળિયુગ જયારે યુગ બદલાતો હોય ને એ વખતે આવે સંધ્યા. હા એટલે પ્રભુજી આખું ત્યારે ગેપ. સંધ્યા યુગ બદલાય ત્યારે આવે સંધ્યા. કે દ્વાપર પછી કળિયુગ શરૂ થવાનો હોય એટલે દ્વાપર ની સંધ્યા ને કળિયુગ એ થાય પ્રભાત. હા એટલે પ્રભુજી એ 14 મન્વંતર અને જે 15 સંધ્યાઓ બધી ભેગી થઈને આખો બ્રહ્માજીનો એક દિવસ થાય, બરોબર? આખું એટલે એટલું આપણે ગણતરી ટાઈમમાં લેવાનું છે પ્રભુજી, બરોબર? એ વચ્ચે ગેપનો આપણે પ્રભુજી આપણે અત્યારે ભગવાન ગોલોક ધામ વાળા કઈ જગ્યાએ ક્યારે આવો એની વાત ચાલે છે, બ્રહ્માના દિવસની વાત ચાલતી નથી. એટલે ટોટલ બ્રહ્માના એક દિવસમાં 14 મન્વંતર થયા. એ 14 મન્વંતરમાં 7મા જે મન્વંતર આવ્યો વૈવસ્વત મન્વંતર, તે જે પ્રિય સત્યવત રાજા હતા એ 7મા મન્વંતરમાં આવે છે વૈવસ્વત મન્વંતર. અને એ વખતે ભગવાન 28મી ચતુર્યુગમાં આવે બાપર નાનકમાં. હા તે પ્રભુજી એવું કહીએ છે અમે, બરોબર છે, આપણો અવાજવાનો ફેર થાય છે પણ હરકું જ છે એમ. તમે સમજો ઊભું આમાં સંધ્યા આવત ને લેવટ ક્યાં સવાલ રહ્યો. 7મો મન્વંતર પૂરો થઈ ગયો ને પછી 8મો મન્વંતર ના આવે, 6મો મન્વંતર ના આવે કે એની સંધ્યા ના આવે, કારણ કે 28મી ચતુર્યુગી એટલે હરકત પૂરી થઈ ગઈ ને. અને પછી તો કેટલી ચતુર્યુગો બાકી રહી બધી. સારા બ્રહ્માનો દિવસ પૂરો થાય. હરે કૃષ્ણ. ઓકે, સારી ચર્ચા થઈ. ચાલો, સારો ડિબેટ થયો, ગમ્યું આપણને. ધન્યવાદ રમેશ પ્રભુજી, કીર્તિરામ પ્રભુજી, અક્ષય પ્રભુજી પાર્ટિસિપેટ થવા બદલ. ઓકે, બીજા કોઈનું કઈ મંતવ્ય, પ્રશ્ન કે કઈ? ચાલો, તો આપણે બધા શું કરવું છે દિવાળીના સંદર્ભમાં, કેવી રીતે ક્યારે છુટ્ટી લેવી છે વિચારીને કહેજો મને. આપણે એ પ્રમાણે આપણે હરે આગળ કૃષ્ણ વધીએ. પ્રભુજી. જી ચિંતન પ્રભુજી. પ્રભુજી આપણે જો અગર તમને ચાલે તો કોઈ હોલિડે ન હોય તો બી ચાલશે, અને ચાલશે. ખાલી ફ્રાઈડે ના દિવસે અગર કરવો હોય તો બી ચાલશે, કારણ કે આમ બી આપણે તો એક સવારનો કલાક સવા કલાક જ છે તો વાંધો નથી. બાકી જો જેમ બધાને ફાવે. તો આપણું શું આ બ્રેક આમ બી સેકન્ડમાં પૂરો આમાં થશે નહીં. બ્રેક લેશું તો બી નહીં થાય, નહીં લેશું તો બી નહીં. હા, વાત તો છે જ. બરાબર છે. ઓકે, હરે કૃષ્ણ. ચાલો તો જઈ લઈએ આપણે. નવા વર્ષનો ચાલે ને, પણ કે પછી પાછું બીજાને પૂજા પાઠ ને એવું તેવું હોય ને પ્રભુજી પાછું અમુકને. હા, અને આમ તેમ કઈ દિવાળીનો બેસતું વર્ષ, દિવાળીનું બેસતું વર્ષ 2 દિવસ ગેપ કરો એટલે એક આપણું એક થાય, એક જ જાય. ઓકે. કોઈને રાખવું છે હોય હશે ના છે જરા પૂજન હોય કોઈનું એના રહી જાય ને તું બેસતા દિવસે સવારમાં વહેલા જતા હોય છે. તો આપણે દિવાળી ક્યારે? 31 તારીખે છે ને? હા, 31 તારીખ પહેલી એ પડતર દિવસ છે અને એમાં બીજી એવું છે બેસતું પ્રભુજી, વર્ષ. 31 બપોર પછી છે એટલે થોડા 31 મનાવશે ને થોડા ફર્સ્ટે મનાવશે. અહીંયા અમારે એવું છે. અને આપણે બેસતું વર્ષ અન્નકોટ 56 2 તારીખે શનિવાર. ઓકે, તો પછી આપણે એમ કામ કરવું છે, આપણે 31 તારીખ સુધી આપણે કન્ટિન્યુ રાખીએ અને પછી આપણે ડિસકન્ટિન્યુ કરીએ અને કોઈ વાંધો નહીં. પછી આપણે નવો બેચ એમ જ કરીએ. કોઈ વાંધો નહીં. ઓકે, ઠીક છે. ચાલો, તો એ રીતે આપણે કરીએ. એટલે કે આપણા હાથમાં કેટલા દિવસ રહેશે આમ જોવો તો પછી 6 દિવસ રહેશે ને? 4 દિવસનો ગેપ રહેશે પ્રભુજી, 3 દિવસનો. હા, 3 દિવસનો ગેપ રહેશે. એટલે એમાં દિવાળી, બેસતું વર્ષ ને આપણે બધું આવી ગયું. 4 તારીખથી આપણે ચાલુ થઈ જશે પાછું. 4 તારીખથી શરૂ થઈ જશે આપણે નવો મેચ. એટલે કે એ રીતે કરીએ આપણે. તો પછી મારા ખ્યાલથી 9, 10 અને 11 3 ક્લાસ આપણે કમ્પ્લીટ થશે. બરોબર છે? ઓકે, ઠીક છે. તો એ પ્રમાણે હું વિમલા માતાજીને પણ અપડેટ કરી દઉં છું અને પાર્થ પ્રભુજીને બી બતાવી દઉં છું. કેતન પ્રભુજી, આપે બી નોટ કરી લીધું ને એ પ્રમાણે? હા પ્રભુજી, 31 તારીખ સુધી આપણે ચલાવવાનું છે. પછી 3 દિવસ રહે, પછી 4થી તારીખથી પાછું આપણું લેવલ. બરાબર. ઓકે, ઠીક છે. ચાલો, તો હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે